हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्णा. खूब हरे खूब धन्यवाद कृष्ण. ललित कुमार. हरे कृष्णा प्रभु जी. हरे कृष्णा. थैंक यू वेरी हरे मच. कृष्ण प्रभु जी. हरे कृष्णा. खूब खूब स्वागत है आप सर्वનું. हरे कृष्ण प्रभु जी. हरे कृष्णा. हरे कृष्णा. श्री राधा गोविंद मंदिर. हरे कृष्णा गुरु जी. हृदयपूर्वक स्वागत करूं છું. हरे कृष्णा. वेलकम. हरे कृष्ण प्रभु जी. हरे कृष्णा. धन्यवाद फॉर joining. I am so happy to see all of you. અને આજે શનિવાર છે, આવતીકાલે રવિવાર છે, બધાને રજા હશે આવતીકાલે, તો આવતીકાલનું પ્લાનિંગ અત્યારથી જ કરી દેવાનું. હા, અમે કર્યું છે, ફલાણી જગ્યાએ ફરવા જવાનું છે, આ ખાવાનું છે, પેલું ખાવાનું છે. હા, એ તો કરતા જ હશો તમે, સ્વાભાવિક છે. એની સાથે પ્લાનિંગ કરવું જોઈએ કે રવિવાર છે તો રવિવારે વોટ એલ્સ વી વિલ ડુ, કે ભાઈ બધી ક્વિઝ જે બાકી છે બધી એટેન્ડ કરી નાખશું, એક માળા એક્સ્ટ્રા કરશું, ભગવાનને કંઈક ખાસ ભોગ લગાવશું, કંઈક એક્સ્ટ્રા એટેન્ડ કરશું. હા, સવારનો ભાગવતમનો ક્લાસ, યુ કેન એટેન્ડ ધેટ. ઓકે, સો ઓલ ધીસ થિંગ્સ યુ હેવ એટ્રેક્શન. ઓકે, ચાલો, એઝ વી સ્ટાર્ટ, ફર્સ્ટ વિલ પ્રે. અને એ પહેલા જેમને વિડીયો ઓન રાખેલા છે, જે હંમેશા હું વિનંતી કરતો હોઉં છું વિડીયો ઓન રાખવા માટે, એ વિનંતીને જેમને માન આપેલું છે એમને ખાસ અભિવાદન કરું છું. લલિત કુમાર વેદ પ્રભુ, એઝ યુઝ્યુઅલ, ઓલવેઝ વેલકમ પ્રભુ. જલ્પા પરમારજી, આદિત્યજી કોટાથી, મનીષ ઠક્કરજી ગાંધીનગર. જીએન મતલબ ગાંધીનગર ને મનીષજી? हाँ जी. हरे कृष्णा. हरे कृष्णा. धन्यवाद. जागृतिजी कोटाથી, कोटा राजस्थान, द एजुकेशन सिटी ऑफ इंडिया. मोहित पंचालजी बारडोली थी, बारडोली સાથે ખાંડના, સુગર સિટી ઓફ ઇન્ડિયા, સુરત. અચ્છા. વિનીતા પટેલજી સુધાજી ખંભાતથી, ધ્રુતિ પટેલજી કેનેડાથી, કીર્તિકુમાર બારૈયા પ્રભુ વડોદરાથી, વેલકમ પ્રભુ. હરે કૃષ્ણ. દીપા ગોહિલજી, પંકજજી, જિંકલજી અમદાવાદથી, વેલકમ. હરે કૃષ્ણ. જયશ્રી, હરે કૃષ્ણ, વેલકમ. हरे कृष्ण. બોમ્બેથી રાહુલ કેવટજી. ઓકે. અમરીશ પટેલ પ્રભુ, વેલકમ. પુષ્પાજી અને રાજેન્દ્રજી બાજી, વીર પટેલજી, વેલકમ. એકતાજી, વેલકમ. હરે કૃષ્ણ. માળી, ઓકે, વેલકમ. ફાઇન, આઈ થિંક બધાના નામ. હા, બેલા શાહ માતાજી આવ્યા છે, સો વેલકમ બેલા શાહજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. લેવલ 3 નો ક્લાસ હમણાં જ પત્યો. એટલે જુઓ, બધા તમે જુઓ કેટલા બધા સંનિષ્ઠ છે. 1 2 3 4 5, કેટલા બધા લેવલ્સ પર લેવલ્સ. આપણને એવું લાગે કે આ કોલેજ છે કે શું? યસ, ધીસ ઇઝ અ સ્પિરિચ્યુઅલ કોલેજ. સો લેટ અસ સ્ટાર્ટ વિથ પ્રેયર્સ. પ્રાર્થનાથી શરૂઆત કરી અને પછી બધાના આજના ભોગ વિશે ચર્ચા કરવામાં આવશે. શું ભોગ લગાવ્યો હતો શ્રી કૃષ્ણને, એની ચર્ચા કરશું. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રી યુતપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ
પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સો પુનઃ બધાનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર નંતુર મંગળુરુ તરફથી. અને આ જે કોણે કોણે શું ભોગ લગાવ્યો છે શ્રી કૃષ્ણજીને એની ઝાંખી જોઈ લઈએ આપણે. સૌથી પહેલો મેસેજ છે જલ્પા પરમાર માતાજીનો. આજે ભોગમાં સવારે મિલ્ક, પાણી, તુલસી દળ. હરે કૃષ્ણ. ઓકે, મારો અરે આઈ એમ નોટ ગોઈંગ એબલ ટુ ગો ઓન ધ ફર્સ્ટ મેસેજ. મિલ્ક, પાણી, સવારે તુલસી સાથે અત્યારે કઢી, ખીચડી, રોટી ધરાવ્યું છે. હરિ બોલ. જયશ્રીજી રવાનો શીરો અને ફ્રાય રાઈસ બનાવે. ફ્રાય રાઈસ અને બનાના. હરી બોલ. માલી વાલાજી આઈ હેવ નો વી. ખબર નથી પડતી. ઓકે, નો વી આઈ. કીર્તિકુમારજી પ્રસાદમમાં ડ્રાય ફ્રૂટ, સાકર ટેટી, પુલાવ, રોટલા અને તુલસી દળ. રોટલા દાળ ને તુલસી દળ. હરી બોલ. પિન્ટુજી સવારે ડ્રાય ફ્રૂટ, સાંજે ખીચડી કરી. હરી બોલ. ધ્રુતિ પટેલજી આજે ભોગમાં ડ્રાય ફ્રૂટ અને પાણી ધરાવ્યું છે. હરી બોલ. જિંકલજી આજે ભોગમાં ખીચડી, સૂપ, ભાખરી અને શાક. વેરી નાઇસ. હરી બોલ. બિનિતા પટેલજી મારે 5 ક્વિઝ થઈ ગઈ છે. હરી હરી બોલ. વેરી નાઇસ. આજે મેં 3 માળા કરી. હરી હરી બોલ. વેરી નાઇસ. સુપર. 3 માળા કરતા કેટલો સમય લાગ્યો એ પણ લખજો. ઓકે. જિંકલ ત્રિવેદીજી 5 ક્વિઝ પૂરી કરી છે. હરી બોલ. જો કાલે રવિવાર છે, બધાની 7 ક્વિઝ પૂરી થઈ જવી જોઈએ. 7મું ચેપ્ટર કાલે આવશે ને. લલિત કુમાર વેદ પ્રભુ આજે મિલ્ક, ડ્રાય ફ્રૂટ્સ, સાકર વિથ તુલસી પત્ર ધરાવ્યા છે. સંજય માંગરોલિયાજી સુરતથી આજે ભોગમાં રોટી, દૂધ, ઘી, મધ અને ભાખરી. હરી બોલ. ભાખરી અને જળ. રાજેશ્વરી બા જાડેજા આજે સાબુદાણાની ખીચડી ધરાવી છે. હરી બોલ. આજે એમને ઉપવાસ હશે. ઓકે. હીર પટેલજી આજે અમે ભગવાનને મિલ્ક, માખણ અને મિશ્રી, ડ્રાય ફ્રૂટ, એપલ, રોટલી, શાક, દાળ, ભાત, વોટર ઓલ વિથ તુલસી. હરી બોલ. દીપા ગોહિલજી લખે છે આજે સવારે શાક, રોટલી અને લસ્સી. હરી બોલ. અત્યારે દૂધ. હરી બોલ. વેરી નાઇસ. નીરવજી કેસર, મિલ્ક એન્ડ ડ્રાય ફ્રૂટ ઇન મોર્નિંગ, પિયર ઇન ઇવનિંગ. વેરી નાઇસ. વેલકમ પ્રભુ. વેરી નાઇસ. દીપા ગોહિલજી આજે મનમાં સતત સ્મરણ થતું રહ્યું. સતત સ્મરણ થતું રહ્યું તો તમને વંદન છે દીપાજી. વેરી નાઇસ. ધીસ ઇઝ આ નિશાની છે કે આપણને આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યા છે. હીર પટેલજી અત્યારે ભાખરી, દૂધીનું શાક, ખીચડી અને વોટર. હરી બોલ. વેરી નાઇસ. બાપુ શ્રી અમરસિંહજી વેલકમ બાપુ. તુલસી સાથે રોટલા, મગ દાળ, છાશ, મેંગો રસ. ઓ તમે સીઝનનો પહેલો રસ ધરાવી દીધો. હરી બોલ. તમે કેવી રીતે વ્યવસ્થા કરી? પ્રભુજી હરે કૃષ્ણ. ફ્રોઝન કરેલો. ફ્રોઝન કરેલો. ગઈ સીઝનનો સાચવી રાખેલો હે ને. વાહ ભાઈ વાહ. વેરી એડવાન્સ. આરતી ને ગાંધીજી આજે ભોગમાં કોલીફ્લાવર. ઓકે. કોલીફ્લાવરનું શાક, રોટી, સ્ટ્રોબેરી અને દહીં. વેરી નાઇસ. હરી બોલ. પિન્ટુજી આઈ હેવ ઓલ્સો કમ્પ્લીટેડ 4 ક્વિઝ. હરી બોલ. ક્વિઝ કમ્પ્લીશનમાં ક્લેપિંગ. અને દીપા ગોહિલજી 5 ક્વિઝ પૂર્ણ કરી છે. હરી બોલ. માલી વાલાજી દૂધ, તુલસી, 1 માળા શ્રી કૃષ્ણ શરણમમાં. હરી બોલ. 1 માળા હરે કૃષ્ણની પણ કરી દેશે ને. હમણાં જ જયારે લલિત કુમાર પ્રભુએ કરાવી ત્યારે, એટલે 2 થઈ ગઈ. આદિત્યજી કોટાથી પ્રભુજી મારે સર્ટિફિકેટ મળી ગયું છે અને રોજની 5 માળા. હરી બોલ. આદિત્યજી તમને કેટલા ટાઈમથી 5 માળા થાય છે તમારાજી?
મારે હરે કૃષ્ણ પ્રભુજી ગયા વખતે મેં કોર્સ કર્યો હતો ને ત્યારે. સો કેટલા 1.5 મહિનો થવા આવ્યો કેમ? હા વાહ ભાઈ વાહ, હરી બોલ. 8 વાગ્યાની બેચમાં હતા સાંજે, બરાબર ને તમે? હા વેરી નાઇસ. આઈ એમ સો હેપી કે 5 માળા કરતા કેટલો સમય લાગે છે તમને? 1 મિનિટમાં એક માળામાં 7 મિનિટ લાગે. બહુ પરફેક્ટ ટાઈમ છે તમારો, નહીં વધારે નહીં ઓછો. એટલે સ્પીડ પણ બરાબર છે અને કોઈ શબ્દો છૂટતા નથી. અને આ નિશાની છે. ઘણી વાર ટાઈમ ઉપરથી ખબર પડે કે હરે કૃષ્ણ કૃષ્ણ રે રે રામ એમ કરતા કરતા ક્યારેક 2-4 રામ ખવાઈ જાય. ભૂખ લાગી હોય ને 2-4 હરે ખવાઈ જાય, પણ એવું નથી થતું. દેટ મીન્સ ટાઈમ પર બધું બરાબર તમે ચોખ્ખા મંત્ર બોલી રહ્યા છો. સો વેરી નાઇસ. આઈ હોપ આ રીતે તમે માળા વધારી શકો. તમે લેવલ 2 માં પણ જાઓ છો ને? હા પ્રભુજી, ક્યારેક ક્યારેક મારે મિસ થઈ ગયું હતું વચ્ચે, થોડુંક કામ હતું ને એટલે. હા તો હવે પાછું ચાલુ કરી દો, બરાબર ને? હા તો લેવલ 2 પણ થઈ જાય. પછી તમે લેવલ 3 અને જો માળા તમારી 16 સુધી પહોંચો તો પછી લેવલ 4 કે લેવલ 5 જે કહીએ છીએ એમાં પણ આવી જાવ. હે ને? ધન્યવાદ. હા પ્રભુજી. ખૂબ આનંદ થયો મને. સેજલ ઓઝાજી મુંબઈથી આજે ખીચડી, ડ્રાયફ્રૂટ, જલ ને તુલસી. વેરી નાઇસ. હરી બોલ સેજલજી. અને પુષ્પા વૈષ્ણવજી મોર્નિંગ માં મિશ્રી અને દૂધ. ઓકે, હરી બોલ. ધેન દાળ ભાત. હરી બોલ. ઇવનિંગમાં કઢી, રાઈસ, રોટી, સબ્જી. હરી બોલ. સો આઈ એમ સો હેપી કે ગણ્યા નહીં ને વીણ્યા વિણાય નહીં. એટલા બધા મેસેજીસ આવે છે અને બધાએ આવી રીતે આપણે ભગવદ્ ગીતાના જે મેઇન પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન જે છે એ શરૂઆત કરી દીધી છે. રાઈટ? યજ્ઞ શિષ્ટા સિન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષી. મુચ્યંતે એટલે છુટકારો થાય છે. સર્વ કિલ્બિષી, સર્વ પ્રકારના ક્લેશથી, સર્વ પ્રકારની જેને કહેવાય કે તાપથી, સર્વ પ્રકારના અજ્ઞાનથી છુટકારો થાય છે જે યજ્ઞ કરીને જમે છે. યજ્ઞ કરીને જમવું એટલે કે ભગવાનને ભોગ ધરાવીને જમવું. રાઈટ? સો વેરી નાઇસ. અને જે નથી હજી મેસેજ કરી શકતા એમને પણ વિનંતી છે, કૃપા કરીને શરૂઆત કરો. ભગવદ્ ગીતા સમજો છો, સાંભળો છો તો ખરા જ, સાથે સાથે લાઈફમાં પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન પણ શરૂઆત કરશો તો ખૂબ સારું. આજના અધ્યાયમાં આપણે એ પણ જોવાનું છે. બીજું એક સેકન્ડ ઇમ્પ્લિમેન્ટેશન, જપ વિશે આજે ડિટેલ માહિતી જોશું આપણે, બરાબર ને? સો વેરી નાઇસ. આઈ એમ સીઈંગ કે બધાના વિડીયોઝ ઓન છે. સો હવે હું પ્રેઝન્ટેશન શેર કરું છું. મીનવાઇલ રાજ પટેલજી પધારી ગયા છે મોરબીથી, અમારા ઉત્સાહી પાર્ટિસિપન્ટ છે. આજે રોટી બટાટાનું શાક અને તુલસી પત્ર. વેરી નાઇસ રાજ પટેલજી. ચાલો, લેટ અસ સ્ટાર્ટ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. વેલકમ મોરબી. હા આજે તો હજી હું કેટલામી સ્લાઇડ ઉપર છું? સીધી પહેલી સ્લાઇડ આવી જોઈએ, એના બદલે વચ્ચેથી ચાલુ થઈ ગયું. ચાલો, ઓકે, લેટ અસ સ્ટાર્ટ. શ્રી રાધા ગોવિંદ કી જય. કેટલા સુંદર લાગે છે નહીં? જોયા જ કરીએ એવું લાગે. આજે જ સવારના ચર્ચા થતી હતી બરાબર કે આંખોથી, એટલે દરેક ઇન્દ્રિયોને કંઈક કામ આપવું જોઈએ રોજ. એ કામ એવું કે જે ભગવાનને લગતું હોય. તો આંખોથી શું કરવાનું? તો કે ભગવાનના સરસ મજાના વિગ્રહના, એમના જે શણગારો એના દર્શન કરવાના. હા, કયા કલરના કપડા પહેર્યા છે આજે? ઓહો, પિંક અને યલો. એમને કેવા કલરના ફૂલોનો હાર છે, એમના કાનના કુંડળ કેવા છે, પાઘડી કેવી છે, રાઈટ? વાંસળી છે, ઘણીવાર વાંસળીના છેડે હાથી હોય, ઘણીવાર મોર હોય, ઘણીવાર હંસ હોય. સો હાથમાં વીંટી કેવી પહેરી છે. સો જ્યારે આંખોમાં આપણે બીજું ઘણું બધું એકચ્યુઅલી ખાવાનું જે છે ને, ખાલી મોંથી નથી ખાતા આપણે, આંખથી પણ ખાઈએ છીએ, કાનથી પણ ખાઈએ છીએ, નાકથી પણ ખાઈએ છીએ. કારણ કે ખાવું એટલે કે કંઈ પણ ઇનપુટ લેવું, તો ઇનપુટ આપણે લઈ રહ્યા છીએ આંખોથી. તો આંખોને પણ હંમેશા, રોજ, હંમેશા ન થાય તો એવરી ડે, એટલીસ્ટ વન્સ ઇન અ ડે, આપણે આજે ભગવાનના સ્વરૂપનો, જેને કહેવાય ને કે પ્રસાદ આપવો જોઈએ. સો એટલે આપણે પહેલી સ્લાઇડ છે, ભગવાનના દર્શન કરીએ છીએ. ચાલો, લેટ અસ ગો હેડ. મંગલાચરણ કરી લીધું છે આપણે. અધ્યાય 6 ધ્યાન યોગ, કે અધ્યાય 6 ના પહેલા 3 ભાગ અને પછીના 2 ભાગ, એમ 5 ભાગ છે. સો લેટ અસ સી હાઉ ઇટ ઇઝ. આજકાલ યોગ શબ્દ બહુ ફેમસ છે. યોગના નામે ઘણા લોકોએ હાટડી ખોલી નાખી છે. કાંઈ પણ વેચી શકાય યોગના નામે. લોકો એટલા બધા ઇમ્પ્રેસ છે યોગથી. ડેફિનેટલી યોગ, પ્રાણાયામ, એનાથી શરીર સારું રહે છે, એ બધાનો અનુભવ છે. તો શરીરને સારું રાખવાના નામે ઘણું બધું
જેને કહેવાય કે બિઝનેસ કરવામાં આવે છે. તો જાત જાતના નામે યોગ કરવામાં આવે છે. દાખલા તરીકે આ જે ફોટો દેખાઈ રહ્યો છે એનું પ્રચલિત નામ છે બિયર યોગા. બિયર યોગા, હા, થોડીક એરોબિક એક્સરસાઇઝ કરવાની, વચ્ચે મે બી 1-2 મિનિટનો બ્રેક લેવાનો અને બિયરનો સીપ લગાવે. બોલો, હવે યોગને અને બિયરને કોઈ લેવા દેવા ખરું? કઈ હદ સુધી એને જેને કહેવાય કે બિઝનેસ માં ઉપયોગ કરે છે. આને કહે છે ગોટ યોગા. બકરીને પોતાના પીઠ પર ઊભી રાખવાની. બીજું કાંઈ પણ કહી લો તમે, યોગ કહેવાની શું જરૂર છે? બકરી ને પિક્ચરમાં લાવીને પછી ઓફિસમાં બધું ટેબલ ખુરશી સાઈડમાં કરી, જગ્યા કરી અને એક સરખા યુનિફોર્મ ટી શર્ટ ને એવું પહેરી અને થોડી એક્સરસાઇઝ કરવી, એને પણ ઓફિસ યોગા. જાત જાતના યોગા છે. યોગા ફોર ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ, યોગા ફોર પ્રેગ્નન્સી, યોગા ફોર કાઇઝેન, યોગા ચેર યોગા. અને અહીંયા આગળ ખૂણામાં એક જબરજસ્ત ભયંકર યોગા. કોણ કરી રહ્યું છે? હેન્ડ રેઝ કરો તો. આ ફોટો કોનો છે? શું કરી રહ્યું છે? શું માગે છે? અને શું મળે છે? યસ કીર્તિકુમાર પ્રભુ, બોલો. હિરણ્યકશ્યપુ. હિરણ્યકશિપુ શું કરી રહ્યો છે? બ્રહ્માજી જોડે વરદાન માગે છે કે ક્યારેય મરવું નહીં. હા, હરી બોલ, ધન્યવાદ. આવો યોગા છે. હા, શું કહો છો બિલા માતાજી? અજય રહું એમ. હા, અજય રહું, અમર રહું, રાઈટ. અને એને એવો યોગા કરે છે એ રહ્યો કે આખું શરીર જે છે એ ઉદયના રાફડા બની જાય છે, કશું રહેતું જ નથી. બ્રહ્માજી આવે છે ને તો એને શોધવું પડે છે કે આ હિરણ્યકશિપુ છે ક્યાં કે આખા ઉદયના રાફડા શુદ્ધ એમનું પવિત્ર જળ છાંટે છે મંત્ર ભણીને, ત્યારે એનું શરીર પુનર્જીવિત થાય છે. આટલી હદ સુધી યોગ કરવા વાળા પણ છે. એ સિવાય યોગા ફોર વેલનેસ, બેક કેર યોગા, ડેસ્કટોપ યોગા, યોગા સિક્રેટ ફોર બિઝનેસ સક્સેસ, ટેનિસ યોગા, ઓફિસ યોગા, યોગા ફોર વેઇટ લોસ. સૌથી મોટો અત્યારે બિઝનેસ ચાલે છે તો વેઇટ લોસનો, રાઈટ. લોકોને વજન ઘટાડવામાં બહુ રસ છે, એના યોગા થતા હોય છે. હા, તો આ રીતે યોગના નામે ઘણું બધું ચાલે છે. તો અષ્ટાંગ યોગ શું છે? લેટ અસ અન્ડરસ્ટેન્ડ. શ્રી ભગવાન વાચ અનાશ્રિત કર્મ ફલમ કાર્યમ કર્મ કરોતિ યહ સસન્યાસી ચ યોગી ચ ન નિરગ્નિ ન ચાક્રિય. So what does Krishna want to say? કૃષ્ણજી એવું કહે છે કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે અને કર્તવ્ય અનુસાર કર્મ કરે છે એ સંન્યાસી છે. જુઓ, આપણે બધા આપણા ઘરનું કામ કરીએ, ઓફિસ એટલે કે જોબ કરતા હોય કે બિઝનેસ કરતા હોય કે ગૃહિણી હોય કે વિદ્યાર્થી હોય તો ભણતા હોય, આપણે આપણું કર્મ કરતા રહીએ પણ કર્મના ફળ પ્રતિ જો અનાસક્ત રહીએ. ફળ પ્રતિ અનાસક્ત રહેવું એટલે શું? કે કર્મના ફળમાંથી ઇન્દ્રિય તૃપ્તિ અથવા ભોગવિલાસ કરવાની અપેક્ષા નહીં રાખવી. એ રીતે જે લોકો કર્મ કરે છે, ભગવાન કહે છે એ સંન્યાસી છે અને સાચો યોગી પણ છે. સસન્યાસી ચ યોગી. સંન્યાસી પણ છે અને યોગી પણ છે. પણ જે કોઈ વ્યક્તિ બધું છોડી છાડીને ન નિરગ્નિ એટલે કે લાઈક સંન્યાસી હોય ને તો એને હી ઇઝ નોટ સપોઝ ટુ ઇગ્નાઇટ ધ ફાયર, એટલે કે ચૂલો નહીં સળગાવવાનો, એને પોતાના માટે નહીં રાંધવાનું, એને ભિક્ષા માગીને ખાવાનું, રાઈટ. પણ એવું કરે અને પોતાનું કર્મ ના કરે, કર્તવ્ય કર્મ ના કરે, તો એને યોગી કે સંન્યાસી ભગવાન કહે છે. હું કહેતો નથી કે જે વ્યક્તિ એકચ્યુઅલી સંન્યાસ લે ને તો એના ઘણા બધા કર્તવ્ય હોય, એને બીજા લોકોને જ્ઞાન પ્રાપ્તિ થાય એવો પ્રયત્ન કરવા પડે, એને જનરલ પોપ્યુલસ જે છે, સામાન્ય લોકો જે છે એની આધ્યાત્મિક વિકાસ માટે એના પ્રયત્નો કરવા પડે. સો મેની થિંગ્સ ઇઝ સપોઝ ટુ ડુ. કશું ના કરે ને ખાલી બીજાના પ્રયત્નોથી જે કંઈ પણ ધન આવે કે એનાથી જે કંઈ પણ મળે એના ઉપર બેસી રહે તો એને ભગવાન યોગી કે સંન્યાસી કહેતા નથી. ઉદ્ધરેદાત્મનાત્માનમ નાત્માનમ વસાદયે આત્મૈવ યાત્મનો બંધુર આત્મૈવ રિપુરાત્મન. જો મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ. ઉદ્ધરે એટલે ઉદ્ધાર, આત્માનમ એટલે કે પોતાનો. શેનાથી કરવો જોઈએ? પોતાના મનથી. અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. ન આત્માનમ વસાદયે, ન એટલે ન થવા દેવું જોઈએ, આત્માનમ એટલે પોતાનું, વસાદયે એટલે પતન. આ મન
બદ્ધ જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. બંધુરાત્મૈવ રિપુરાત્મન. હવે મન ઉપર ભગવાન ફોકસ કરે છે. જુઓ, ધીસ ઇઝ વન પાર્ટ ઓફ માઇન્ડ કંટ્રોલ વિચ ઇઝ ટોટ બાય કૃષ્ણજી ઇન ભગવદ ગીતા. મનના નિયંત્રણ વિશે કૃષ્ણજી અહીંયા બોલે છે. એમાં સૌથી પહેલું સ્ટેટમેન્ટ છે કે મનની હેલ્પ લઈને આપણે આપણી જાતને ઉગારવી જોઈએ. પહેલી વાત. બીજી વાત, મનને છૂટું મૂકીને આપણું પોતાનું પતન ન થવા દેવું જોઈએ. પતનનું ચક્ર આપણે જોયું હતું બીજા અધ્યાયમાં, રાઈટ? એ શેનાથી થાય છે? મનને છૂટું મૂકી દેવાથી. તો બીજી વાત. ત્રીજી વાત શું છે? મન છે બદ્ધ જીવનું મિત્ર છે, રાઈટ? આપણું ફ્રેન્ડ થઈ શકે છે, પણ ચોથી વાત કે શત્રુ પણ છે. એટલે ત્રીજું ને ચોથું અલ્ટરનેટ છે. આપણી ઉપર છે કે આપણે એને આપણા ફેવરમાં ઉપયોગ કરવું કે આપણી અગેન્સ્ટમાં ઉપયોગ કરવું, રાઈટ? ભગવાન આ 4 વસ્તુ મન માટે કહે છે. બંધુરાત્માત્મનસ્તસ્ય યેનાત્મૈવાત્મના જીતઃ અનાત્મનસ્તુ શત્રુત્વે વર્તેતાત્મૈવ શત્રુવત. હવે ભગવાન ચાવી આપે છે. જેણે મન પર વિજય મેળવ્યો છે તેના માટે મન સર્વશ્રેષ્ઠ મિત્ર છે. આગળના શ્લોકમાં કીધું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. તો હવે મિત્ર કોના માટે? તો કે છે જેણે વિજય મેળવ્યો છે મન પર એના માટે. અને શત્રુ કોના માટે? તો કે જે નિષ્ફળ નીવડ્યો છે વિજય મેળવવા માટે એના માટે શત્રુ છે. ભગવાન શું કામ આટલું બધું પ્રિસાઇઝલી એક શ્લોક ખાસ એના માટે આપ્યો? આપણા બધાને પ્રેરણા આપવા માટે આપ્યો કે જીવનમાં લોકો જાત જાતના વિજય માટે ફાંફા મારતા હોય છે કે ભાઈ ધન વિજય, અથવા તો કીર્તિ વિજય, અથવા તો સ્વાસ્થ્ય વિજય, જાત જાતના વિજય. પણ સૌથી મોટો વિજય છે કે વ્યક્તિનો પોતાના મન ઉપરનો વિજય. અને આ કેવું છે કે ભય બિના પ્રીત નાહી. રામાયણમાં એક સરસ આવે છે ચોપાઈ, એમાં આવે છે ભય બિના પ્રીત નાહી. એટલે પ્રીત એટલે કે પ્રેમ, એટલે કે મિત્રતા. મિત્રતા ક્યારે થાય? કે એને ખબર હોય કે સામે જે છે એ બળવાન છે, શક્તિશાળી છે, મને કંટ્રોલ કરશે, ત્યારે એ મિત્ર બને, રાઈટ? અને મન જે છે એ જ્યાં સુધી એવું સમજે નહીં કે મારો કંટ્રોલ થશે અને હું મારા કરતા બળવાન વ્યક્તિ સાથે મારો પનારો પડ્યો છે, ત્યાં સુધી એ આપણું શત્રુ છે. till then it will trouble. અને the moment the mind realize કે my lord, મારા માલિક જે છે એ જે બુદ્ધિ જે છે એ બળવાન છે મારા કરતા, તો એ પછી ફ્રેન્ડ અને ઓબિડિયન્ટ સર્વન્ટ બની જશે, રાઈટ? કૃષ્ણ વોન્ટ્સ ટુ સેઝ ધીસ. એટલે હવે અર્જુનજી બહુ સરસ પૂછશે, આગળ આપણે જોઈશું. તો અષ્ટાંગ યોગ શું છે? ભગવાન ભગવદ ગીતામાં એના વિશે આખી પદ્ધતિ આપે છે કે મન જે છે એને કંટ્રોલ કેવી રીતે રાખી શકાય. તો એક પદ્ધતિ છે અષ્ટાંગ યોગ છે, બરાબર? અષ્ટાંગ યોગ એટલે શું? અષ્ટ વત્તા અંગ. અષ્ટ એટલે 8 અને અંગ એટલે એના ભાગ અથવા પાસા. તો 8 પાસા છે. એમાં ઘડિયાળના કાંટાની દિશામાં જોઈએ તો પહેલો કાંટો જ્યાં આવે 1 વાગ્યાનો, ત્યાં આપેલું છે યમ. યમ એટલે કે એક્સટર્નલ ડિસિપ્લિન, બાહ્ય શિસ્ત. નિયમ એટલે 3 વાગ્યાની દિશામાં આવે ત્યારે, એટલે કે આંતરિક શિસ્ત, એટલે કે ઇન્ટરનલ ડિસિપ્લિન. આસન એટલે કે મુદ્રામાં. પછી પ્રાણાયામ, શ્વાસ નિયંત્રણ. પ્રત્યાહાર એટલે ઇન્દ્રિયોમાંથી પ્રાણને ખેંચી લેવા. ધારણા એટલે એકાગ્ર થવું. ધ્યાન એટલે કે ભગવાન ઉપર એકાગ્ર થવું. અને સમાધિ એટલે કે એકદમ જેને કહેવાય કે લીન થઈ જવું. So let us see what Arjuna says. અર્જુન કહે છે, પહેલા ભગવાન વ્યાખ્યા આપે છે આ બધા સ્ટેપ્સની. તો તમે જુઓ કે યોગ જે છે એ 8 પાસાઓથી બનેલો છે, રાઈટ? એમાં એવું નથી કે એક પાસું અલગ કરી લો તો ચાલે. ભગવાન આખી કમ્પ્લીટ પેકેજ આપે છે. એમાંથી કોઈ એમ કે હું તો ખાલી પ્રાણાયામ કરી લઉં અથવા હું ખાલી આસન કરી લઉં તો એને યોગની કેટેગરીમાં મૂકી શકાય નહીં. સૌથી પહેલું છે યમ. શરૂઆત જ યમથી થાય છે. યમ મીન્સ વોટ? એકાંત સ્થળે એકલા રહેવું. આપણે તો કોઈક દિવસ જવા દો, કોરોના વખતે આપણે બધાને અનુભવ થયો હશે કે આપણે
ક્વોરન્ટાઇન થયા હતા, બરાબર ને? તો ઘરમાં પણ કોઈ એક રૂમમાં ભરાઈને રહેવું પડે. તો એ વખતે પણ આપણને કેટલું તકલીફ લાગ્યું હતું. ઘરમાં ને ઘરમાં જ્યાં લગભગ બધી સગવડો હાજર છે, હા, ત્યાં ખાવા પીવાની કોઈ તકલીફ નથી, સુવાની કે ગરમી કે એવું કોઈ તકલીફ નથી, છતાંય તકલીફ પડે, ત્યાં છતાંય રહેવું નથી ગમતું. તો આ જે યમ છે, પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે. તમને બધાને વિનંતી, ભગવદ્ ગીતા યથારૂપ લઈ લેજો. તો તેમાં તો કેવું છે કે જંગલ જેવી જગ્યાએ એકલા રહેવું અને મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું. હવે અત્યારે તો આ એટલા માટે શક્ય નથી કે અત્યારે આપણને ટ્રેનિંગ જ નથી જંગલમાં રહેવાની કે અલગ લેવાની. પ્રભુપાદ ના પણ પાડે છે કે કળિયુગમાં ધીસ ઇઝ નોટ પોસિબલ. પણ એ વખતે લોકોને 25 વર્ષ સુધી આશ્રમમાં રહેવાની ટ્રેનિંગ આપવામાં આવતી હતી. આશ્રમમાં રહે એટલે કે ફળ, ફૂલ, કંદમૂળ ઉપર જીવવાની અને કમ્પ્લીટ ટ્રેનિંગ પ્રકૃતિના સાનિધ્યમાં, નિસર્ગ જેને કહેવાય, નિસર્ગના ખોળે, એને આદત હતી, એને ખબર હતી કે આ રીતે જીવવાથી મન કેટલું પવિત્ર રહે છે અને જે ઉલ્લાસ રહે છે એ ઉલ્લાસથી કેવી રીતે ભગવત ભક્તિ કરી શકાય, કેવી રીતે આધ્યાત્મિક દિનચર્યા જીવીને વ્યક્તિ જે છે એ જીવનનું ચરમ લક્ષ્ય પ્રાપ્ત કરી શકે. પણ હવે એવી ટ્રેનિંગ આપવામાં આવતી નથી. માટે આ રીતે અલગ થઈને રહેવું એ બિલકુલ યોગ્ય નથી. એ વખતે હિંસક પશુઓ સાથે કેવી રીતે એમને કેવી રીતે ટેકલ કરવા એ પણ વ્યક્તિને ખબર હતી. અત્યારે તો કોઈના ઘર આગળ સાપ નીકળે તો પણ આખી મહેલ્લામાં, સોસાયટીમાં હાહાકાર થઈ જાય. જયારે લોકો જંગલમાં રહેતા હતા ત્યારે સાપ, સિંહ, વરુ, ચિત્તા એની સાથે જીવવાની એમને આદત આપવામાં આવતી હતી. સો નાઉ ધીસ ઇઝ નોટ પોસિબલ. પછી નિયમ એટલે કે અતિ આહાર ના લે અથવા બિલકુલ ભૂખ્યો ના રહે, આખો દિવસ ઊંઘ્યા ના કરે કે બિલકુલ ઊંઘ ના લે, એવું પણ ના કરે. એવો યોગી એટલે કે ને યુક્તાહાર વિહારસ્ય યુક્ત સંગસ્ય ચેષ્ટસા. બધું જ યુક્ત, પ્રમાણમાં, પ્રમાણનું ખાવાનું, પ્રમાણનું ઊંઘવાનું, દરેક કાર્યમાં નિયમિત. પછી આસન કેવું તો કે જમીનથી બહુ ઊંચું નહીં કે બહુ નીચું નહીં, એના ઉપર કુસા ઘાસને પાથરવું, એના ઉપર મૃગ ચર્મ ઢાંકવું, પવિત્ર આસન સ્થાન હોવું જોઈએ અને પછી સ્થિર થઈને બેસી જવાનું, હલવાનું નહીં. અત્યારે તો વ્યક્તિ હલ્યા કરતી હોય, રાઈટ? યોગમાં શું રિક્વાયરમેન્ટ છે? હી હેઝ ટુ બી વેરી સ્ટેડી. પછી આસન આવે છે. આસન કેવી રીતે? તો કે ગરદન, શરીર, માથું તટ્ટાર સીધા, આ હડપચી જે છે એ જમીનને પેરેલલ હોવી જોઈએ, ચીન જેને કહેવાય. અને નાકના અગ્ર ભાગ ઉપર, કોઈ આને નાકનો અગ્રભાગ કે કોઈ આને નાકનો અગ્રભાગ કે, પણ એનીવે નાકના અગ્રભાગ પર મનને સ્થિર રાખીને, દ્રષ્ટિને સ્થિર રાખીને, ભય રહિત વિષય જીવનથી મુક્ત થઈને અંતઃકરણમાં મારું ચિંતન કરવું જોઈએ અને મને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ. આને આસન કહે છે. અત્યારે તો જાત જાતના આસન કરે, પણ ક્યાંય એવું ના હોય કે અંતઃકરણમાં ભગવાનનું ચિંતન કરો, ભગવાનને અંતિમ ધ્યેય માનો. ના, આસન કરતા હોય પણ ધ્યેય શું હોય? મોટે ભાગે આસનનું ધ્યેય શું હોય છે અત્યારે આપણે આસનો કરતા હોય એનું? સિદ્ધિ પામવાનું હોય ને પ્રભુજી. ઓકે, એક કીર્તિકુમાર પ્રભુ કહે છે સિદ્ધિ પામવાનું. ધ્રુતિ પટેલજી શું કહો છો? વેટ લોસ. વેટ લોસ. અત્યારના જે યોગા ચાલે છે ને જે આસન ચાલે છે એના પ્રમાણે કહું છું કે એમાં બધાને વેટ લોસ જોઈએ છે. વેટ લોસ ઇઝ અ ફોકસ. બરાબર છે. પછી જયશ્રીજી બોલો. વેટ લોસ માટે જેટલા આસન કરાવે છે બધા વેટ લોસ માટે જ હોય છે. વેટ લોસ માટે કરાવે છે. બરાબર છે. શરીર સારું રાખવું, તો એના માટે જ મોટે ભાગે આસન કરવા. હીર પટેલજી શું કહો છો તમે? હરે કૃષ્ણ પ્રભુજી. અત્યારે બધા લગભગ મેન્ટલી હેલ્થ માટે પણ યોગ કરતા હોય છે, મેડિટેશન. હા, ઓકે, મેન્ટલ હેલ્થ માટે, માનસિક રીતે શાંતિ મેળવવા માટે. રાઈટ, થેન્ક યુ. બાપુશ્રી અમરસિંહજી શું કહો છો? પ્રભુજી અત્યારે તો બધા દેખાડે છે. દેખાદેખીમાં કરતા હોય છે. પેલો પણ શું કરે છે તો આપણે પણ કરવું જોઈએ. બહુ જોરદાર આન્સર આપ્યો તમે. દેખાદેખીમાં પણ થાય છે, સાચી વાત છે. તો પણ અહીંયા આગળ શું લખ્યું છે ભગવદ્ ગીતામાં? ભગવાન શું કહે છે કે ભાઈ આસન કરો તો શેના માટે? અંતઃકરણમાં મારું ચિંતન કરવું જોઈએ, રાઈટ? મને જ પોતાનું અંતિમ ધ્યેય. અત્યારે તો યોગા કરીને કે હું સ્વસ્થ થઈ જાઉં ફિઝિકલી, મેન્ટલી, તો વધારે સારું
મહેનત કરી શકું અને વધારે પૈસા કમાઈ શકું ને વધારે ઇન્દ્રિય ભોગ કરી શકું, રાઈટ? જયારે અહીંયા આગળ શું કે છે, અંતિમ ધ્યેય મને માનવાનું છે, રાઈટ? યુ કેન ચેન્જ ધ બિઝનેસ, બટ યુ શુડ નોટ ચેન્જ ધ મોટિવ બિહાઇન્ડ ધ બિઝનેસ. આ શું, લોકો ઘણીવાર ધંધા બદલ્યા કરે ને અથવા નોકરી બદલ્યા કરે ને, પણ અંતિમ એમનું ધ્યેય શું હોય છે આ બધું બદલવા પાછળનું? પૈસા કમાવાનો, રાઈટ? એ સેમ નો સેમ રહે, પછી ભલે બધું ચેન્જ કર્યા કરે, મોટિવ સેમ છે, પણ આપણે તો મોટિવમાં જ મિસપ્લેસ છીએ. મોટિવ આપણો એ છે જ નહીં. આપણો મોટિવ છે શરીર સારું રાખીને આપણે ભોગ કરવું છે માટે. જયારે અહીંયા આગળ યોગનો અર્થ શું, યોગનો મેઇન મોટિવ શું હોવો જોઈએ? અંતિમ ધ્યેય ભગવાન કહે છે હું હોવો જોઈએ. પ્રાણાયામ પણ પ્રાણ વત્તા આયામ. પ્રાણ એટલે શ્વાસ અને આયામ એટલે કે એની એક્સરસાઇઝ. તો ઘણીવાર શ્વાસ અંદર લઈએ પછી રોકી રાખીએ એટલે કુંભક કરીએ, શ્વાસ બહાર આવે. પણ આ બધું કરવાનું શેના માટે? આપણે તો અત્યારે પ્રાણાયામ શીખવાડવામાં આવે જાત જાતના, અનુલોમ વિલોમ ને ભસ્ત્રિકા અને જાત જાતના પ્રાણાયામ. કેમ? તો કે આ કરશો તો કે તમને ડાયાબિટીસ માંથી શાંતિ, આ કરશો તો કે તમને બીપી નહીં થાય, આ કરશો તો તમારો ફલાણો રોગ મટી જશે, ટેકનો રોગ મટી જશે, રાઈટ? વોટ્સએવર. પણ ભગવાન શું કહે છે કે આવો યોગી જે આ રીતે કરે છે એની ઈચ્છા એવી હોય છે કે એ બીજી બધી ઈચ્છાઓથી, ભયથી, ક્રોધથી મુક્ત થઈ જાય અને ભગવાનને યાદ કરી શકે, રાઈટ? પર્પસ ઇઝ કૃષ્ણ. યોગ એટલે યુજ ધાતુ પરથી આ શબ્દ આવે છે. યુજ એટલે કે જોડાવું. જોડાવું કોની સાથે? તો કે હાયર સેલ્ફ, ભગવાન સાથે જોડાવું, રાઈટ? જો એ પર્પસ ના હોય તો યોગ એટલે કે આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર જે કંઈ પણ કરવામાં આવે છે એ મિસયુઝ છે અથવા તો અંડર યુટિલાઇઝેશન છે. એક બહુ સરસ દાખલો પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ આપે કે તમારી પાસે સમજો કે બહુ મોટો મોંઘો ફોન છે. એનાથી તમે ઘણું બધું કરી શકો, રાઈટ? તમે એનાથી ફોન કરી શકો, તમે એનાથી ઇન્ટરનેટ કરી શકો. દાખલા તરીકે તમારા મને ઘણા બધા ફોનથી ભગવદ્ ગીતાના ક્લાસ કરે છે, રાઈટ? સો એનો રાઈટ પર્પસ તમે બધા કરી રહ્યા છો. પણ બીજી કોઈ વ્યક્તિ જે છે એ કેવી રીતે કે ભાઈ અહીંયા આગળ આટલા બધા કાગળિયા છે, આ પંખામાં ઉડી જાય છે, વજનિયા તરીકે ઉપયોગ કરો. તો એનો કેવો ઉપયોગ થઈ ગયો? એકદમ ક્રૂડ યુટિલાઇઝેશન. દાખલા તરીકે પારસમણી છે, કંઈ પણ અડાડો તો સોનું થઈ જાય, પણ તમે પારસમણીનો ઉપયોગ પેપર વેટ તરીકે કરો, એના જેવી વાત છે. તો યોગ જે છે એ ભગવાન સાથે જોડાવા માટે છે, રાઈટ? અને એટલી મહાન વસ્તુનો ઉપયોગ જે છે આપણે શું કરી રહ્યા છીએ? આપણે આપણી ઇન્દ્રિય તૃપ્તિ સચવાઈ રહે એના માટે કરી રહ્યા છીએ. સો ભગવાન કહે છે કે એટલા માટે એ એનો અંડર યુટિલાઇઝેશન અથવા મિસયુઝ છે. પ્રત્યાહાર એટલે કે બધી જ ઇન્દ્રિયોના સંયમ, મેઇનલી ઇન્દ્રિયોમાંથી પ્રાણને ખેંચી લેવાનું. અને આવો વ્યક્તિ જે છે એ ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. પ્રત્યાહારમાં પહોંચે ત્યારે જ એ પ્રાપ્ત કરી શકે છે. અને પછી ધારણા એટલે કે ભૌતિક ઈચ્છાઓ જે છે એનાથી રહિત થઈ જાય અને ધ્યાન કરી શકે. કે જેવી રીતે પવન વગરની જગ્યાએ દીવો કેવો સ્થિર હોય, ધ્યાન મતલબ એટલું સ્થિર. અત્યારે તો બધા ધ્યાન શીખવાડે છે, જેવી રીતે બાપુ શ્રી અમરસિંહજીએ કીધું બધા કરે એમ આંખો બંધ કરી દીધી. એક બહુ સરસ દાખલો પ્રભુ કહેતા હતા કે એક વ્યક્તિ જે છે એ ડેલી આમ તો ભગવાનનું નામ લેતો હોય છે, પછી એના એક ઓળખીતા હોય છે ને એ કહે છે કે યાર આ નામ તો હવે જૂનું થઈ ગયું, આ જમાનામાં આ બધું ના ચાલે, કે આ તમે શું ભક્તિભાવ લઈને બેઠા છો, કે ભગવાનનું નામ લેવાનું ને ભગવાનનું કીર્તન કરવાનું ને ભોગ ધરાવવાનું આ બધું કે આઉટડેટેડ થઈ ગયું, જૂના જમાનાની વાતો છે. કે એમ કે હા, નવું શું છે? નવું તો કે ધ્યાન કરવાનું. અચ્છા ધ્યાન છે કે? હા, કે ચાલો લઈ જાઉં તમને. લઈ ગયા. કે હું ગયો તો કે કેટલા બધા, એટલે એ ભાઈ ગયા હશે, પછી જઈને પાછા આવે છે એટલે એમને જે વ્યક્તિ, જે પ્રભુ હોય છે, જેમના દ્વારા એમને હરે કૃષ્ણ મહામંત્ર જપતા હોય છે, એમને પૂછે છે જઈ આવ્યા? કે હા જઈ આવ્યા. શું કરી આવ્યા? કે ધ્યાન કરી આવ્યા. અચ્છા, કે શું કરતા હતા? કે બધા ધ્યાન કરતા હતા. કેવી રીતે ધ્યાન કરતા હતા? કે બધાની આંખો બંધ હતી. તમે શું જોયું? કે ત્યાં આગળ ઘણા બધાની આંખો બંધ હતી. કેટલાક લોકો જે છે એમના નાકમાંથી બહુ મોટા મોટા અવાજ આવતા હતા. કે અચ્છા, તમે શું કર્યું? કે ચાલો બીજાની વાત જવા દો, કે તમે ગયા હતા તો તમે શું કર્યું? મેં તો આંખો બંધ કરી. કે પછી કે મારું ધ્યાન તો મારા ખેતરમાં જતું રહ્યું. કે કેમ? કે તો ખેતરમાં કે મેં પંપ લગાવ્યો હતો. કે હવે કે પંપ જે છે એ બંધ કરવાનો ભૂલી ગયો હતો, એટલે મને થયું કે આ પાણી રેલાઈને બાજુવાળાના ખેતરમાં જતું રહેશે તો એ કાલે રાડ પાડશે કે મારી ઉપર. એટલે કે આખું મારે તો કે 1 કલાક સુધી મારા મનમાં એ જ ચિંતા રહી કે શું જવાબ આપીશું એને. કે બરાબર. એટલે મોટે ભાગે જે છે આ પ્રક્રિયા કલયુગમાં
ઉપયોગ કરવામાં આવે છે ખાલી ને ખાલી લોકોને એટલા ટાઈમ માટે ખોટી પ્રવૃત્તિથી રોકવામાં મદદરૂપ થાય છે. એટલું ખરું, સાચી વાત, કે બીજું કઈ ખોટું તો નહીં કરે, બેસી રહ્યો છે. પણ અધરવાઇઝ એ ક્યારે એને ભગવાન પ્રતિ પ્રેમ ઉત્પન્ન કરી શકતો નથી, કારણ કે બધું પેસિવ છે. આ બંધ કરી દો, કાન બંધ કરી દો, આંખો બંધ કરી દો, જીભ બંધ, મોં ઉપર તમે પેલું શું કહેવાય ટેપ મારી દો, રાઈટ, સ્થિર બેસી જાઓ, પતી ગયું, રાઈટ. Then you are not doing anything. That means you are not actually trying to connect with the Lord, right? એટલે અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ છે, યોગા સાથે કહેવામાં આવે છે કે યોગા જે છે એ અલ્ટિમેટલી તમને એવી સ્થિતિમાં લઈ જાય છે કે જે વાયુ રહિત સ્થાન હોય, જેથી એ ભગવાન સાથે કનેક્ટ થઈ શકે. ધેન ઇટ ઇઝ અ પોઝિટિવ આસ્પેક્ટ ઓફ યોગા. અને આવો વ્યક્તિ જે છે એ એને ગમે તેટલું મોટું સુખ મળે કે મોટો લાભ હોય તો એમાં માનતો નથી. મોટા મોટી વિપત્તિ આવી પડે ને તોય વિચલિત થતો નથી. જો ધીસ ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. ઘણું મોટું દુઃખ આવી જાય છતાં એને બિલકુલ હૃદય પર અસર ના થાય. એને ખબર છે કે ભાઈ આ બધું જે કંઈ પણ દેખાઈ રહ્યું છે ફિલ્મની જેમ હું જોઈ રહ્યો છું, જીવનમાં જે ઘટનાઓ બનતી હોય એમ. અને એટલા માટે એને બધા દુઃખોમાંથી વાસ્તવિક મુક્તિ મળે છે. હવે અર્જુન કહે છે, ભગવાન આ તમે અષ્ટાંગ યોગ કીધો, મન શત્રુ પણ છે, મિત્ર પણ છે, કંટ્રોલ કરીશું તો મિત્ર છે, તમે આવું બધું કહો છો, પણ મારા પલ્લે આ વાત પડતી નથી. અર્જુનજી ના પાડે છે ચોખ્ખે ચોખ્ખું. જો આપણે શાસ્ત્રોમાં આ બહુ સારું છે, ગુરુ શિષ્ય વચ્ચેનો વાર્તાલાપ, પ્રશ્ન પૂછવાની છૂટ, પછી જવાબ આવે તો એ જવાબ જે છે એ કેમ ગળે ઉતરતો નથી એ કહેવાની છૂટ. કેટલું સ્ટ્રેટ ફોરવર્ડ કામકાજ. એ આપણે બીજા બધા ધર્મોને માન છે, પણ મોટે ભાગે જે સૂચનાઓ હોય છે એ વન વે કમ્યુનિકેશન હોય છે. આમ કરો, આમ ના કરો, આમ કરો, આમ ના કરો. જયારે અહીંયા આગળ યુદ્ધ ક્ષેત્રમાં ભગવાન અને અર્જુનજી વચ્ચે વાત ચાલે છે, ભગવાન કહે છે આમ કરો, આમ ના કરો, તો અર્જુનજી કહે છે ભગવાન આ તો કઈ ઉતરતું નથી, મારાથી નહીં થાય, તમે આમ કહો છો. અર્જુન ઉવાચ યોયમ યોગસ્ત્વયા પ્રોક્તઃ સામ્યેન મધુસૂદન એતસ્યાહમ ન પશ્યામિ ચંચલત્વાત સ્થિતિમ સિરામ. અર્જુને કહ્યું, હે મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી છે તે મને અવ્યવહારુ તથા નિભાવી ન શકાય તેવી લાગે છે. કેટલું બોલ્ડ. તમે જુઓ કે એમની વચ્ચે કેટલી ફ્રેન્કનેસ છે. આપણે તો ઘણી વાર કુટુંબમાં એકબીજાને કહેવું હોય તો ઘણા લોકો જલેબીઓ જ પાડ્યા કરે, ગોળ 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 ગોળ, સીધું સીધું કહી જ ના શકે. અહીંયા આગળ આટલા બધા ઇન્ટિમેટ છે. ભગવાને ઓલરેડી એમને સર્ટિફિકેટ આપી દીધું છે. ભક્તો અસી મે સખા ચેતી રહસ્યમ એત ઉત્તમમ. એને તું મારો ભક્ત છે, મારો મિત્ર છે. અને ઓલરેડી પેલો લોહીનો સંબંધ તો હતો જ. મામા ભાઈના દીકરાઓ સમોવડિયા પણ હતા. ભગવાનને અર્જુને કીધું ને કે તમે ને હું તો સરખા છીએ, તો તમે આ જ્ઞાન કેવી રીતે સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું. બધું જ આટલો સરસ સંબંધ છે એટલે કહી શકે છે કે તમે જે કીધું ને એ મને અવ્યવહારુ લાગે છે, ઇમ્પ્રેક્ટિકલ, નિભાવી ન શકાય એવું, ઇમ્પોસિબલ ટુ ઇમ્પ્લિમેન્ટ. હે કારણ પણ આપે છે. કેમ એવું લાગે છે? ચંચલમ ત્વા સ્થિતિમ સ્થિરામ. મન જે છે ચંચળ અને અસ્થિર હોય છે. આ કોણ કહી રહ્યું છે? આ શબ્દો કોના છે? હે ને, આ શબ્દો કોના છે? લેટ અસ સી. આ શબ્દો અર્જુનના છે. અને અર્જુન કોણ હતા? હવે અર્જુન કોણ હતા એ પ્રશ્ન ઉપર આપણે જઈ રહ્યા છીએ. કોણ એવું કહી રહ્યું છે કે મન બહુ ચંચળ છે અને અસ્થિર છે? આપણને એવું લાગે હા અર્જુનભાઈ સાચા છે, ભાઈ બરાબર કહો છો તમે. હા, મને અનુભવ છે, મારું મન કેટલું વાંદરાની જેમ કૂદમ કૂદ કરે છે, મને ખબર છે, બરાબર ને? એટલે અર્જુનજીનું પણ એવું જ હશે મન. ના, અર્જુનજી એવા વ્યક્તિ નથી. અર્જુનજી ખૂબ મહાન છે. ભગવાને એમને યોગ માયામાં મૂક્યા છે. એ આપણા બધાનું પ્રતિનિધિત્વ કરીને પ્રશ્ન પૂછી રહ્યા છે. અર્જુનજીને ખબર છે કે 5,000-5,500 વર્ષ પછી આપણે કલિયુગમાં પોતપોતાના ઘરમાં બેસીને, દાખલા તરીકે કીર્તિકુમાર પ્રભુ વડોદરાના એક ખૂણામાં બેઠા છે, અને હું અહીંયા આગળ બેઠો છું. તમે દરેક વ્યક્તિ કોઈ અમદાવાદથી છે, કોઈ મુંબઈથી છે, કોઈ કેનેડાથી છે. ઓલ આર એટ ડિફરન્ટ પ્લેસીસ. અને આપણે બધા ભગવદ્ ગીતાની ચર્ચા કરશું. અને આપણો પ્રશ્ન શું છે? આપણો પ્રશ્ન છે મન ચંચળ છે, અસ્થિર છે. એ આપણો પ્રશ્ન છે.
આપણો પ્રશ્ન આપણા જે રિપ્રેઝેન્ટેટિવ છે, જેવી રીતે આપણે પેલા નેતાને ચૂંટીને મોકલીએ, MP ચૂંટીએ, MP કે MLA, તો એ રાજ્યસભામાં જાય અને આપણા વતી પ્રશ્નો મૂકે કે ભાઈ અમારા એરિયામાં ટ્રેન ઓછી છે અથવા અમારા એરિયામાં આ રોગચાળો ફેલાયો છે, એ આપણા વતી પ્રશ્નો પૂછે ને. એવી રીતે અર્જુનજી આપણા વતી પ્રશ્નો પૂછી રહ્યા છે. ભવિષ્યમાં આવનારી કરોડો પેઢીઓ સુધી આ પ્રશ્ન કોમન રહેવાનો છે. કયો પ્રશ્ન કોમન રહેવાનો છે? મન ચંચળ અને અસ્થિર છે. ધીસ ઇઝ અ કોમન ક્વેશ્ચન. એન્ડ પ્રેમવશ આપણા બધા પ્રતિ એમને ખૂબ પ્રેમ છે. એમને આપણને આપણું પતન નથી થવા દેવું, આપણને જલ્દી ભગવાન પાસે લઈ જવા છે, એટલા માટે આ પ્રશ્ન પૂછે છે. તો આ અર્જુનજી પૂછે છે કે મન બહુ જ ચંચળ અને અસ્થિર છે. તો આ અર્જુનજી કોણ હતા? જુઓ, જ્યારે એક ટ્રેડિશન હતી, એ વખતે બધા જ જે બાળકો હોય એમને ગુરુના આશ્રમમાં ભણવા માટે મોકલાતા હતા. યુ ઓલ નો, રાઈટ? ધેર ઇઝ નથિંગ ન્યુ ઇન ધેટ. પણ એ જયારે ભણવા મૂકે ને ત્યારે એવું નથી કે બધાને સેમ જ શીખવાડવામાં આવે. અત્યારે તો કેવું છે કે વિદ્યાર્થી ક્લાસમાં જાય ને તો સિલેબસ બધાનો સરખો. 80 છોકરા હોય, 80 અલગ અલગ બેકગ્રાઉન્ડમાંથી આવ્યા હોય, અલગ અલગ બર્થ ડેટ નાના મોટા બી હોઈ શકે છે, અને અલગ અલગ એમનો IQ હોય, બરાબર? અલગ અલગ ઇન્ટરેસ્ટ પણ અલગ અલગ હોય બધાના. બધાને એક જ વિષય ભણવાના. મતલબ અત્યારે તો વી હેવ ટુ સી, તમારે આવતું હતું ગુજરાતી, પર્યાવરણ અને ગણિત, બરાબર? બધાને એક જ, એ 3 ચોપડી હોય બધાની. ના, એ વખતે સિસ્ટમ હતી, બધાને ટેસ્ટ કરવામાં આવતા. કોણ કઈ કેટેગરીમાં છે, કોને શું ઇન્ટરેસ્ટ છે, રાઈટ? એટલે પેલો ચિત્ર આપણે આગળ જોઈશું કે હાથીને, વાંદરાને, માછલીને, કૂતરાને બધાને એક જ ટેસ્ટ આપે કે ઝાડની ડાળી ઉપર કૂદકો લગાવી આપો. તો ઇઝ ઇટ રાઈટ? નહીં, એવું રાઈટ નથી, હે ને? તો એ વખતે ટેસ્ટ લીધો દ્રોણાચાર્યજીએ. 100 કૌરવો, 5 પાંડવો, અશ્વત્થામા, બધા લાઈનસર, ચલો લાઈનમાં ઉભા રહી જાઓ. પછી ગુરુ જે છે થોડા દૂર ઉભા છે, એક એક જણને આવવા દો. પહેલી વ્યક્તિ આવે છે, જો સામે તને શું દેખાય છે? તો કોઈ કે મને છે ને મસ્ત મજાનું ઝાડ દેખાય છે. ઝાડ બહુ સરસ છે ને ઝાડની પરે એક ચંદ્રમા પણ દેખાય છે, મને બહુ સરસ છે. ઓકે ઓકે, તું જા ભાઈ. બીજાને બોલાવે છે, તને શું દેખાય છે? બીજા કે છે મને તો ઝાડમાં સરસ મજાના ફળ લાગેલા છે, મારું મોંમાં પાણી આવે છે ગુરુદેવ. સારું સારું, તું પણ જા. ત્રીજાને બોલાવે, તને શું દેખાય છે? કે મને તો લીલોતરી દેખાય છે, કેટલા સરસ મજાના લીલા પાન છે. થોડા સમય પહેલા તો આ બધા પાંદડા છે એ પીળા હતા, કરમાઈ જવા આવ્યા હતા, પણ જો આ વરસાદની ઋતુ આવી પછી કેટલા સરસ લીલા થઈ ગયા છે. હા ભાઈ, તું બીજા. ચોથાને બોલાવ્યો, તને શું દેખાય છે? મને તો કે ઝાડના પાંદડાઓ ને એની વચ્ચે પેલી જે સરસ મજાની મજબૂત ડાળીઓ અને થડ છે એ દેખાય છે, કે આ બધું જે છે એ આપણા આશ્રમમાં જાત જાતની વસ્તુઓ બનાવવામાં કામ લાગે. ઓકે ઓકે, તું પણ. આ રીતે બધાએ કંઈક ને કંઈક જવાબ આપ્યો. અર્જુનને જયારે બોલાવ્યો તો અર્જુને કીધું કે મને ગુરુદેવ ત્યાં ડાળી ઉપર બેઠેલું પંખી, અને પંખીની હવે તો આંખ જ દેખાય છે, બીજું કાંઈ નથી દેખાતું. He was so much, you can say, attentive to the details. નાની નાની ઝીણવટભરી વસ્તુને બહુ ધ્યાનથી જોઈ શકતો હતો. Right? He was that. દ્રૌપદીજીનો સ્વયંવર થયો, તમને બધાને યાદ હશે, ખબર હશે કે સ્વયંવરની શરત શું હતી? તો કે ઉપર ફરતી માછલી છે, હા, એને જોયા વગર નીચે પાણીમાં એનું પ્રતિબિંબ પડે છે. એ પ્રતિબિંબ જોઈને એની આંખ વીંધવાની છે. બોલો, ફરતી માછલી, કેટલું બધું એકાગ્રતા જોઈએ. આ એકમાત્ર ધનુર્ધર અર્જુનજી હતા કે જે આ શરત પૂરી કરી શક્યા. કેટલાયના બાણ તો આમ તેમ જ જતા રહ્યા. આ છે અર્જુનજી. એક એવું કે છે કે ભાઈ મન બહુ ચંચળ છે. જે વ્યક્તિ આટલું તીરથી એકાગ્રતાથી કરી શકતો હોય એ વ્યક્તિ કહે. એટલે જયારે પાંડવોને વનવાસ હતો તો યક્ષો હુમલો કરે છે, ત્યારે અર્જુન જે છે એ જબરજસ્ત લડાઈ કરીને યક્ષોને પણ હરાઈ દે છે. એક વખત શિવજીને અર્જુનની પરીક્ષા લેવાની ઈચ્છા થાય છે. તો શિવજી જે છે એ જયારે વનવાસ હોય છે ત્યારની વાત છે, શિવજી આવે છે અને એક જંગલી ડુક્કર જે હોય ખેતરમાં જે કામ કરતા હોય એમને ખબર હોય બધો પાક જે છે એને નુકસાન પહોંચાડે.
તો જનરલી ક્ષત્રિયોને એવી આજ્ઞા કે ભાઈ જંગલી ડુક્કર હોય જે જનરલ લોકોને તકલીફ કરે છે તો એનો તુરંત શિકાર કરી લેવો. તો અર્જુનજી એને જોઈને તુરંત તીર ચલાવે છે અને ડુક્કર મરી જાય છે અને અર્જુનજી જોવા જાય છે તો 2 તીર લાગેલા હોય છે. તો ત્યાં આગળ શિકારી એક આવી જાય છે. શિકારી કહે છે કે જો મેં મારી નાખ્યું ને ડુક્કરને, કે અર્જુન કહે છે કે ના, એને તો મારા તીરથી મરી ગયું છે, એ તો મેં માર્યું છે. એટલે શિકારી કહે કે ના, પહેલું તીર તો મારું વાગ્યું હતું, મરેલા ડુક્કરને તીર મારીને તમે એવું બધું ક્રેડિટ ના લેશો કે તમે માર્યું છે. અર્જુનજી કહે છે કોઈ વાત, તારી વાત એકદમ ખોટી છે. તું જો તીર કોનું વધારે ઊંડું ગયું છે? મારા તીરથી મર્યું છે. અને પછી પેલો શિકારી એને પડકાર ફેંકે છે, એવું હોય તો ચાલ લડી બતાવ, ચાલ મને જીતીને બતાવ તો હું માનું. અને પછી ભયંકર યુદ્ધ થાય છે શિકારી અને અર્જુન વચ્ચે. જબરજસ્ત રસાકસીનું યુદ્ધ થાય છે. અને અર્જુનજીની બહાદુરી, અર્જુનજીની વીરતા જોઈને શિકારી જે છે પોતાનું ઓરિજિનલ સ્વરૂપ એટલે કે શિવજી પ્રગટ થાય છે અને એને ખૂબ પ્રશંસા કરીને એને પશુપતાસ્ત્ર ભેટમાં આપે છે, જે એને યુદ્ધમાં કામ લાગે છે, મહાભારતના યુદ્ધમાં. સો હી વોઝ સો માઇટી. શિવજી પણ એનાથી પ્રસન્ન થઈ ગયા હતા કે અદ્ભુત વીરતા છે, અદ્ભુત સાહસ છે, અદ્ભુત યુદ્ધ કૌશલ્ય છે એનામાં, અદ્ભુત એકાગ્રતા છે એનામાં. એવા છે અર્જુનજી. જ્યારે ભગવાન ભાગવતમમાં તમે જુઓ તો પ્રથમ સ્કંદના 3જા અધ્યાયમાં ભગવાનના વિવિધ અવતારોની યાદી છે અને એમાં એક અવતાર છે નરનારાયણ. જ્યારે બદ્રિકાશ્રમ છે ને ત્યાં આગળ ભગવાન નરનારાયણ રૂપે પ્રગટ થાય છે અને એમના 2 જે સ્વરૂપ છે, એક નર અને એક નારાયણ. એમાં નારાયણ સ્વરૂપે શ્રી કૃષ્ણજી પોતે હોય છે અને નર સ્વરૂપે અર્જુનજી હોય છે. શ્રી કૃષ્ણજી જ્યારે જ્યારે આવે છે ત્યારે એમની લીલામાં અર્જુનજી હોય જ છે. એટલે એવા છે અર્જુનજી. ઇનફેક્ટ એ સદેહે સ્વર્ગમાં પણ જાય છે. સ્વર્ગલોક એટલે આપણું જે આ લોક છે એ ભુવર લોક કહેવાય છે. એની ઉપર મહલ લોક, એની ઉપર સ્વર્ગલોક આવે છે. સ્વર્ગલોક જે છે એમાં દેવી દેવતાઓ રહે છે. તો દેવી દેવતાઓના લોકમાં એ સદેહ જાય છે, એટલા પ્રતાપી હતા. અને જાય છે શેના માટે? તો કે એમના પિતા એટલે કે જેમના અંશથી એમની ઉત્પત્તિ થઈ હતી એવા ઇન્દ્રદેવને મળવા માટે. અને ત્યાં આગળ ઇન્દ્રદેવની ઉપર યક્ષો હુમલો કરે છે ત્યારે પણ એ યક્ષોને હરાવે છે અને સમગ્ર દેવલોકને સુરક્ષા પ્રદાન કરે છે. એમનું સુરવીરતા જોઈને દેવલોકની અપ્સરા જે છે એ એમના ઉપર મોહિત થઈ જાય છે, ઉર્વશી. અને એ ઇન્દ્રદેવની આજ્ઞા લઈને એ અર્જુનજી જ્યાં રોકાયા હોય છે ત્યાં જાય છે અને એમને પ્રસ્તાવ મૂકે છે કે તમે મારી સાથે દેહ સુખ માણો. પણ અર્જુનજીનું કેરેક્ટર એટલું હાઈ હોય છે, અર્જુનજી એમને ના પાડે છે. અર્જુનજી કહે છે કે મારા દાદા આવ્યા હતા અહીંયા સ્વર્ગલોકમાં ત્યારે પણ એમને તમારી સાથે રમણ કર્યું હતું, એટલે ધેટ વે યુ આર માય ગ્રાન્ડ. ઉર્વશી કહે છે કે ભાઈ અમારે અપ્સરાઓને તો એવું હોતું જ નથી, વી આર નોટ લાઈક ધેટ. પણ એમને ના પાડે છે. ઉર્વશીજી એટલા ગુસ્સે થઈ જાય છે કે હું તમને શ્રાપ આપીશ, તમારે શ્રાપ લેવો પડશે, બોલો નક્કી કરો શું કરવાનું છે. અર્જુનજી કહે છે ખુશે ખુશે આઈ એમ રેડી ટુ એક્સેપ્ટ, કંઈ પણ શ્રાપ હોય. તમારે 1 વર્ષ સુધી કે છે કે જેને કહેવાય ને કે નપુંસક થઈને રહેવું પડશે. અને અર્જુનજી એનો સ્વીકાર કરે છે. પછી ઇન્દ્રદેવ આવે છે અને કહે છે કે આ શ્રાપ તને આશીર્વાદ રૂપ થશે. જ્યારે તમારે 1 વર્ષનો અજ્ઞાતવાસ ભોગવવાનો હશે. એમને જે પેલા 12 વર્ષના વનવાસ પછી 1 વર્ષ એમને છુપાઈને રહેવાનું હતું કે કોઈ એમને ઓળખી જાય તો ફરીથી 12 વર્ષનો વનવાસ, ત્યારે તને આ કામ લાગશે. ત્યારે અર્જુનજી જે છે બૃહન્નલા બનીને વિરાટ રાજાની પુત્રી જે છે એને નૃત્ય શીખવે છે. પણ કહેવાની મતલબ એ છે કે હી વોઝ વેરી હાઈ ઇન કેરેક્ટર અને જેવી તેવી વ્યક્તિ નથી. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની બેન દીધેલી છે, રાઈટ? સુભદ્રાજી અર્જુનજીને પરણેલા છે. એટલે ધેટ વે હી વોઝ વેરી વેરી ફોકસ્ડ. એમના મનની ને આપણા મનની સરખામણી ન થઈ શકે. છતાં પણ એ કહે છે કે ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદ દૃઢમ તસ્યા અહમ નિગ્રહમ મન્યે વાયોરીવ સુદુષ્કરમ. હે કૃષ્ણજી, મન કેવું છે? ચંચળ છે, ઉચ્છંખલ છે, દુરાગ્રહી છે, અત્યંત બળવાન છે અને તેથી તેને વશમાં રાખવું મને કેવું લાગે છે? વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું લાગે છે. તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયોરીવ સુદુષ્કરમ.
રાઈટ. ઇટ વોઝ સો ડિફિકલ્ટ. હવે અર્જુનજી આ દાખલો કેમ આપે છે? દાખલો એટલા માટે આપે છે કે અર્જુનજીને પોતે એમને વાયુને કંટ્રોલ કરેલો હોય છે. એમને સાધના કરીને એમને વાયુ અસ્ત્ર મેળવેલું હોય છે. વાયુ અસ્ત્ર એટલે શું કે અત્યારે તો કેવા છે, અત્યારે યુદ્ધમાં મોટા ભાગે શસ્ત્રો વપરાય છે એ ફાયર બેઝ, અગ્નિ બેઝ હોય છે. દાખલા તરીકે બોમ્બાર્ડિંગ થાય, મિસાઇલ છોડે, આ બધું કયા બેઝ પર છે? મેઇનલી અગ્નિ ઉપર, રાઈટ. પણ એ વખતે વરુણાસ્ત્ર હતું, એટલે કે મંત્ર પડીને બાણ છોડે તો એટલું બધું પાણી આવે કે જાણે પેલું પૂર આવ્યું હોય, બધા તણાઈ જાય સામેવાળા. અથવા તો વાયુ અસ્ત્ર છોડે તો સમજો કે 200 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તો સામેવાળા ઉભા જ ના રહી શકે, લડાઈ તો શું કરવાના, રાઈટ. અર્જુને સાધના કરીને વાયુ અસ્ત્ર મેળવેલું હતું અને એને ખબર હતી કે સાધનામાં એને કેટલું કપરું લાગ્યું હતું, વાયુને કંટ્રોલ કરવો કેટલો કપરો છે. પણ એ એવું કે છે મનને કંટ્રોલ કરવું એ વાયુને કંટ્રોલ કરવા કરતા પણ વધારે અઘરું લાગે છે, રાઈટ. સો એ આપણા બધાની વેદના જે છે એ ભગવાનને કહી રહ્યા છે. મેં જોયું નીરવજીનો એક હેન્ડ રેઝ હતો અને બીજો બી એક હેન્ડ રેઝ હતો. ઇફ યુ ડોન્ટ માઇન્ડ વી કેન ટેક ક્વેશ્ચન્સ લેટર. અને તમને એવું હોય બહુ જ અર્જન્ટ છે, ચાલે એવું જ નથી, તો આપણે લઈ શકીએ છીએ, નો પ્રોબ્લેમ. હરે કૃષ્ણ. ક્યારેક છે ને એવું હોય કે જો મારા મનમાં કોઈક શંકા ઊભી થાય ને કે તો પછી આગળનું કશું અંદર જાય જ નહીં, કે જ્યાં સુધી આ ક્લિયર નહીં કરો ત્યાં સુધી આગળ નહીં વધી શકાય. એવું કઈ હોય તો યુ કેન ટેલ. હા, ઓકે. નીરવજી ઇઝ ઓન મ્યુટ, સો આઈ એમ શ્યોર એવું કઈ નથી, તો વિલ મૂવ ફોરવર્ડ. યસ, ઉપેનજી ઇઝ ઓલ્સો દેર. હરી બોલ. વેલકમ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ધન્યવાદ. શ્રી ભગવાન ઉવાચ અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ન ગુહ્યતે. સૌથી પહેલા તો જુઓ ભગવાનની ખાસિયત શું છે. ભગવાન પ્રોબ્લેમ સ્વીકારે છે. મેં તે તમને આપ્યું છે ને એ ઘોડો બહુ જ અઘરો છે ચડવો. એની ઉપર ચડીને તમારે સમજો કે યાત્રા કરવી હોય તો એ જે ઘોડો છે એને કંટ્રોલ કરવો બહુ ડિફિકલ્ટ છે. કયો ઘોડો છે? તો કે મન. અસંશયમ એટલે કે તારી વાત ચોક્કસ સાચી છે, એમાં કોઈ શંકા નથી કે મનો દુર્નિગ્રહમ ચલમ. મન જે છે એનો નિગ્રહ કરવો બહુ જ અઘરો છે, કારણ કે ચંચળ છે. અને પાછા ભગવાન અર્જુનને મહાબાહો પણ કહે છે, એટલે અર્જુન ખૂબ શક્તિશાળી છે, શક્તિશાળી છે, અને છતાં એવું કહે છે કે મનને કંટ્રોલ કરવો અઘરો છે. હું એગ્રી કરું છું. એટલે પહેલા જ જુઓ, આ પણ એક આવડત છે. તમે જ્યારે સામેવાળા સાથે એવા ટોપિક પર ડિસ્કસ કરતા હો કે જ્યારે પોઝિશન્સ આર ઓપોઝિટ ટુ ઈચ અધર, રાઈટ. વેન there is a you can say કે there is a contradiction in opinion. તમારો અને સામેવાળાનો ઓપિનિયન 180 ડિગ્રી ઓપોઝિટ હોય, એ શું નિર્ણય પર લઈ જવા માંગતો હોય ચર્ચાને, અને તમે શું નિર્ણય પર લઈ જવા માંગો છો, એ બંને જ્યારે એકદમ વિરુદ્ધ હોય ત્યારે પણ એકચ્યુઅલી જે સાચો વાત કરવા વાળો હોય છે, જેને કહેવાય કે માહિર વાતચીત કરવા વાળો હોય છે, એ એમાં પણ કંઈક એવી વાતો શોધી કાઢે છે કે જે કોમન હોય છે. અને that is the way you can win very hard negotiations, critical discussions. જીવનના જે બહુ અઘરા ડિસ્કશન્સ હોય, આ એક અઘરું ડિસ્કશન છે આમ જોવા જાવ તો. ભગવદ્ ગીતામાં જે કંઈ પણ ચર્ચાઓ ચાલી છે એમાંનું આ એક બહુ જ વન ઓફ ધ મોસ્ટ ડિફિકલ્ટ ડિસ્કશન ચાલી રહ્યું છે અત્યારે. ભગવાને શરૂઆત શેનાથી કરી? ભગવાને શરૂઆત યોગથી કરી. ભગવાને કીધું કે જો મન કંટ્રોલમાં નહીં હોય તો પતન થશે, રાઈટ. બહુ જ હાર્ડ સ્ટેટમેન્ટ ભગવાને મૂકી દીધું કે મનને જો કંટ્રોલ નહીં કરે તો શત્રુ બની જશે. હવે અર્જુન જે છે એને ઓપોઝ કરી રહ્યા છે કે ભગવાન તમે જે કહી રહ્યા છો એ તો બિલકુલ અવ્યવહારુ વાત છે, શક્ય જ નથી તમે એવી વાત કરી રહ્યા છો. પોઝિશન ઓપોઝિટ થઈ ગઈ. ભગવાન જે કહે છે ને અર્જુન જે કહે છે, રાઈટ. પણ સ્ટીલ કૃષ્ણ જે છે ઇઝ અ બેસ્ટ નેગોશિએટર. એ જે છે એ બહુ સરસ રીતે આ વાતને અર્જુનને કન્વિન્સ કરે છે. કેવી રીતે? તો પહેલી વાત તો એને જે કીધું એને ખોટું નથી પાડતા. તું આ કહે છે ખોટી વાત છે, ના. પહેલા એને એગ્રી. તમને જે વસ્તુ સામેવાળામાં
ઓકે લાગતી હોય, ભલે એ ઓપોઝિટ ડાયરેક્શનમાં લઈ જવા માંગતો હોય, પણ તમે પણ બીજી દિશામાં લઈ જવા માંગતા હો, પણ એટલીસ્ટ એની વાતમાં તમે એવું શોધી શકો કે જે તમને પણ ઓકે લાગતું હોય અને તમે પણ એ વાત બોલો તો સામેવાળાનું જે મન જે છે ને એ મોટે ભાગે તમારી ન્યુટ્રાલિટીને એક્સેપ્ટ કરી લેશે તરત, કે ના આ વ્યક્તિ જે છે એ બેલેન્સ વાત કરે છે, એ જે છે જેને કહેવાય ને કે એકાંગી દ્રષ્ટિ નથી એની, એક જ બાજુનું જોયા કરે, ના એને મારી વાત પણ યોગ્ય, મારી વાતમાંનો એક પોઈન્ટ પણ એને યોગ્ય લાગ્યો છે. કૃષ્ણા જોડેથી આપણે આ શીખવાનું છે, વેરી ઇમ્પોર્ટન્ટ, કે એમને કીધું તારી વાત ચોક્કસ છે, સાચી છે, હું એગ્રી કરું છું, એમાં કોઈ ડિસએગ્રીમેન્ટ નથી કે મન જે છે એને વશ કરવું અઘરું છે, પણ તું પણ અભ્યાસ અને વૈરાગ્ય આ બે રસ્તા એવા છે કે તું એનાથી મનને કંટ્રોલ કરી શકે. તું એટલે કે કોઈ પણ, આપણે બધા કોઈ પણ. અભ્યાસ એટલે શું? તો કે પ્રેક્ટિસ કરવાની. પ્રેક્ટિસ કરવી એટલે શું? પ્રેક્ટિસ કરવી એટલે શું? આમ જોવા જાવ તો બધાને ખબર પ્રેક્ટિસ એટલે વારે કરવું, પણ પ્રેક્ટિસની જે ડેફિનેશન આપણને ભગવદ્ ગીતા આપે છે એ ડેફિનેશન બહુ જ મહત્વની છે. પ્રેક્ટિસ કરવી મતલબ અનેક વાર નિષ્ફળતા સ્વીકારવાની તૈયારી, એને પ્રેક્ટિસ કરવી કહેવાય. પ્રેક્ટિસ કરવી મતલબ કે ફેલ થશું એ ખબર છે, રાઈટ? અનેક વાર, દાખલા તરીકે શરૂઆતમાં આપણે ભણતા હતા, આપણે ખબર નહીં 1 કરતા હોય તો 1, પણ એકડો કરતા હોય તો એકડો કેટલી વાર ગૂંટતા આવીશું, રાઈટ? કેટલી વાર ખોટું ગૂંટાઈ જાય, કેટલીક વાર બરાબર ના થાય, છતાંય આપણે એક્સેપ્ટ કરતા હતા ને કે નહોતા કરતા, હે ને? એટલે મન જે છે એનો કંટ્રોલ કરવાની જે પ્રોસેસ છે એ પ્રોસેસ શું છે? અભ્યાસ. પહેલી પ્રોસેસ છે અભ્યાસ, રાઈટ? અને અભ્યાસ કરતા ચોક્કસ નિષ્ફળ જવાશે, અનેક વાર નિષ્ફળ જવાશે. ટાઈમ એન્ડ અગેન વી મે બી ફેલ્ડ, રાઈટ? બટ સ્ટીલ આપણે આપણો ઉત્સાહ, આપણો ધૈર્ય, આપણો નિશ્ચય જાળવી રાખીને આપણે મહેનત કરવાની છે, ત્યારે મન કંટ્રોલમાં થશે. અભ્યાસેન, સૌથી પહેલો પોઈન્ટ છે અભ્યાસેન. એવરી ડે વી હેવ ટુ પ્રેક્ટિસ. જેવી રીતે બાળક નાનું ચાલવાની શરૂઆત કરે, તમને ખબર હશે, પેલા ભાંખોડિયા ભરે અને પછી ધીમે ધીમે આમ ઉભો થઈને તમે થોડાક દૂર ઉભા રહો, આવી જા. દરેકને યાદ હશે, પોતાના નાના બાળકને તમે ચાલતા શીખતા જોયું હશે, પહેલી વાર પાપા પગલી પાડે, 1 પગલું 2 ડગલું ને પડે ધમ દઈને, અને રોય બી ખરા, પણ છતાંય થોડી વારમાં પાછું ભૂલીને ફરીથી તમે એને ઊભું કરો, ચાલ આવી જા, તુરંત આવે, રાઈટ? ધેટ મીન્સ ready to fail and eager to try again. That is a practice, right? Again and again. એટલે ઘણા લોકોને એમ થઈ જાય, ના કેટલા વર્ષોથી મહેનત કરીએ છીએ ભાઈ, મન તો કંટ્રોલમાં રહેતું જ નથી. જ્યાં કે સામે પેલી જલેબીની પ્લેટ આવી જાય છે, પ્રેક્ટિસ મૂકો બાજુમાં કે નહીં, વી હેવ ટુ ટ્રાય અગેન. કેવી રીતે ટ્રાય કરવાનો છે? ચાલો, પહેલી વાત તો એ કે સમજો કે તમને જલેબીનું છે અને તમારે એને છોડાવવું છે. બીજું ઘણું બધું આવે, પણ હું આ જ કહું છું. તો તમે કહો છો કે નહીં જ ખાવ, અને તમારી સામે આવી ગયું અને તમે નથી ખાતા તો બેસ્ટ, ચલો એ ટાઈમ જીતી ગયા, પણ કદાચ ફરીથી હારી જાઓ. બીજી વાર આવ્યું અને તમે ખાવ છો તો મનમાં એક ભાવ એવો હોવો જોઈએ કે આ ખોટું થઈ રહ્યું છે ભાઈ, હું આમાં હારી રહ્યો છું, બરાબર? એ મનમાં ભાવ હોવો જોઈએ. એવો ભાવ પણ ના આવે, અરે જલેબી તો બહુ સરસ ભાઈ, જવા દો, બીજું બધું વાત ગળ્યું, બીજું બધું બળ્યું, તો એનું દુઃખ હોવું જોઈએ કે મને એનો ભાવ નથી આવી રહ્યો કે આ હું હારી રહ્યો છું, એનું દુઃખ કરવાનું. અને જલેબી તો સારી છે, પણ મને દુઃખ છે કે મને એનું દુઃખ નથી થતું કે મારો નિયમ તૂટી રહ્યો છે, રાઈટ? સો 3 રીતે પ્રેક્ટિસ કરવાની છે. પહેલી, એવોઇડિંગ. બીજું, ઇફ યુ કાન્ટ એવોઇડ, કાન્ટ રેઝિસ્ટ, then accept that this is happening wrong. મારી પ્રેક્ટિસ છે એમાં બાધા આવી રહી છે, મારે જે અચીવ કર્યું છે એમાં એ ડાયરેક્શનમાં હું નથી જઈ રહ્યો અથવા જઈ રહી. અને ત્રીજું કે એવો પણ ભાવ નથી થતો, દુઃખ પણ નથી થતું, તો એ દુઃખ નહીં થવાનું દુઃખ થવું જોઈએ. થોડું કોમ્પ્લિકેટેડ નહીં? અરે યાર, તમે ધ્યાન યોગમાં આટલું બધું ક્યાંથી લઈ આવ્યા? બહુ સરસ ભગવાનના ભક્ત જોડે સાંભળ્યું છે, એટલે જસ્ટ આઈ વોન્ટ ટુ સે. અને એ આપણને ફાયદો કરે છે સાંભળવાથી, બોલવાથી. સો અભ્યાસ કરવો જોઈએ. સેકન્ડ પોઈન્ટ છે વૈરાગ્ય. વૈરાગ્ય એટલે કે ડિટેચમેન્ટ. ડિટેચમેન્ટ કેવી રીતે કરવાનું? આજથી બધું આ નહીં કરું, પેલું નહીં કરું, એ ડિટેચમેન્ટ છે? પ્રભુપાદ કહે છે ના, ધેટ ઇઝ નોટ ડિટેચમેન્ટ. ડિટેચમેન્ટ ઇઝ actually detachment means proper attachment.
સાચી જગ્યાએ એટેચ થવું દેટ મીન્સ ખોટી જગ્યાએથી ડિટેચ થવું. નહીં તો તમે જો સાચી જગ્યાએ એટેચ નહીં થાવ ને તો ચોક્કસ ખોટી જગ્યાએથી ડિટેચ નહીં થઈ શકો. ઇટ ઇઝ નોટ પોસિબલ. ઇફ યુ ડોન્ટ હેવ ગુડ એસોસિએશન then you cannot live bad association. એવા ઘણા બધા આજે સવારે જ પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ ભાગવતમના લેક્ચરમાં કહેતા હતા કે વિશ્વમાં એવા ઘણા બધા દેશ છે કે જ્યાં ડ્રગિસ્ટ હોવું, જે ડ્રગિસ્ટ હોય ને એને પેનલ્ટી શું છે ખબર છે? ટુ બી હેંગ ટીલ ડેથ. એને પ્રાણદંડની સજા. ઘણા બધા દેશ એવા છે જેમાં લાઈફ ઇમ્પ્રિઝનમેન્ટ, આખા જેને કહેવાય 20 વર્ષની કેદની સજા, એવી બધી સજા છે. છતાંય લોકો એ ગુનો કરે છે, પાછા પકડીને જેલમાં જાય ને ઘણા લોકો 7 વર્ષ 10 વર્ષ 20 વર્ષ જેલમાં લઈને આવે. બહાર આવે ત્યારે તો લગભગ મતલબ બધાને ખબર હોય, એને પોતાને પણ ખબર હોય કે હું નહીં જ હવે ફરીથી ડ્રગ લઉં, છતાં પણ એ ડ્રગમાં પડે છે. કેમ? એસોસિએશન એનું ખરાબ છે. એને સારું એસોસિએશન મળતું નથી. એને એના એ જ જૂના મિત્રો છે, એના એ જ જૂનો કુટુંબીઓ છે, તો એના કારણે એ જ જગ્યાએ પડવાનો છે. રાઈટ. સો વૈરાગ્ય કેવી રીતે આવે? કૃષ્ણજી પ્રત્યે જયારે આપણને પ્રેમ અથવા તો એમની ભક્તિમાં લાગીએ તો વૈરાગ્ય ઓટોમેટિક આવે. દાખલા તરીકે કૃષ્ણ પ્રસાદ ગ્રહણ કરવો, હરે કૃષ્ણનો જપ કરવો, ભગવદ્ ગીતા સમજવાનો પ્રયત્ન કરવો, આ બધું એટેચમેન્ટ જેમ વધારીએ, ડિવોટીસની સાથે સંબંધ વધારવો, આ બધું જેમ જેમ વધારીએ તો ઓટોમેટિકલી બીજું બધું જે છે એના પ્રત્યેથી થોડું થોડું વૈરાગ્ય આવવા મળે. ગ્રેજ્યુઅલી વી કેન એક્સપિરિયન્સ સમ લેવલ ઓફ ડિટેચમેન્ટ. રાઈટ. સો વેરી નાઇસ પોઈન્ટ. અભ્યાસ અને વૈરાગ્યથી મનને કંટ્રોલ કરી શકાય છે. અને જો મન જે કોઈ પણ મનને સંયમિત કરવાનો પ્રયત્ન કરે તો યોગ્ય ઉપાય દ્વારા, તો એને ચોક્કસ સફળતા પ્રાપ્ત થાય છે. ઉપાય યોગ્ય હોવો જોઈએ, એ બહુ મહત્વનું છે. ભગવાન કહે છે એ મારો મત છે, ઇતિ મે મતિ. રાઈટ. જેને અસંયત આત્મના યોગો દુષ્પ્રાપ ઇતિ મે મતિ. જેનું મન અસંયમિત છે તેને આત્મ સાક્ષાત્કાર દુર્લભ છે, પણ જેને સંયમિત છે અને જે પ્રયત્ન કરે છે, પ્રેક્ટિસ, રાઈટ, જે પ્રયત્ન કરે છે એના માટે સફળતા પ્રાપ્ત છે. તો અર્જુન કહે છે કે ભગવાન, જે વ્યક્તિ પ્રેક્ટિસ કરે છે, રાઈટ, એ ભગવાનની સાથે કનેક્ટ કરવાનો પ્રયત્ન કરે છે, જપ કરે છે, ભોગ લગાવે છે, ગીતા સમજવાનો પ્રયત્ન કરે છે, તો આવો વ્યક્તિ જે છે એ સમજો કે એ પૂર્ણપણે સફળ ના થયો હોય, એને સાક્ષાત્કાર ના થયો હોય અને એ પહેલા એનું મૃત્યુ પામે, તો શું થશે? એને ખરેખર પ્રગતિ થશે કે એની અધોગતિ થશે? અર્જુન કહે છે કે દાખલા તરીકે આકાશમાં મોટું વાદળ છે, આપણા બધાને ખબર હશે, ચોમાસામાં આખું વાદળ ઘેરાઈ જાય, આકાશ કાળું ડિબાંગ થઈ જાય, અને પછી અચાનક એટલો બધો પવન આવે કે વાદળા જે છે એ ખેંચાઈ જાય અથવા છિન્ન ભિન્ન થઈ જાય. તો અર્જુન કહે છે કે એવા યોગીની શું ગતિ થાય છે? એ પેલા પવનથી છિન્ન ભિન્ન થયેલા વાદળાની જેમ એનું પતન થઈ જાય છે. તો ભગવાન એને જવાબ આપે છે, જો આપણે પ્રેક્ટિસ ચાલુ કરશું, ભક્તિની પ્રેક્ટિસ ચાલુ કરશું તો, અને એમ કરતા કરતા જુઓ કે આપણું પૂર્ણ સફળ પણ ના થઈ જાય, પણ આપણી મહેનત ચાલુ હોય અને આપણું આ જીવન પૂરું થઈ જાય તો શું થાય? પ્રાપ્ય પુણ્ય કૃતામ લોકાનુસિત્વા શાશ્વતી સમા સુચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો અભિજાયતે અથવા યોગીનામેવ કુલે ભવતી ધીમતામ એતદ્ભી દુર્લભતરમ લોકે જન્મ યદીદૃશમ. અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. ધીસ ઇઝ ગેરંટી ઓફ કૃષ્ણ. જો આપણે ભગવદ્ ગીતા સમજવાનો પ્રયત્ન કરશું. હમણાં નહીં, બેલા માતાજી શું કહેતા હતા, લેવલ 3 ના ક્લાસમાં હતી, એ પણ નોકરી કરે છે, ગૃહિણી છે, રાઈટ, છતાંય લેવલ 1 તો રેગ્યુલર દરેક બેચ કરવાનું. દાખલા તરીકે લલિત કુમાર પ્રભુ છે, અમરીશ પ્રભુ છે, કાલે લેવલ 4 રહેશે, 4+5 જે કહેવાય, રાઈટ. તો પોતે બધા નોકરી કરે છે અથવા તો બિઝનેસ કરે છે, ઘરની જવાબદારી છે, પણ પ્રેક્ટિસ જો ચાલુ રાખે તો એવું કહે છે કે ઇન કેસ આપણી સાધના પૂરી ના થાય તો પણ જીવનના અંતે આપણને ઉચ્ચતર લોક, દાખલા તરીકે સ્વર્ગ લોક કે મહલ લોક કે વિદ્યાધર લોક, એવા લોકમાં આપણને જન્મ મળે છે. ત્યાં અનેક વર્ષો સુધી ભોગ કે સુખ ભોગવ્યા પછી આપણને પૃથ્વી ઉપર એવા ઘરે જન્મ મળે છે કે જ્યાં બાળપણથી આપણે જીવનની નેસેસિટીઝ માટે ફાંફા નથી મારવા પડતા, રાઈટ. બધું જ જે છે અવેલેબલ હોય છે. અથવા તો એવા સદાચારી વ્યક્તિના ઘરે જન્મ મળે કે બાળપણથી જ આપણને જેને કહેવાય ભગવાન તરફ આગળ વધવાની
ગતિ પ્રાપ્ત થાય. આપણા અહીંયા આગળ ઘણા બધા ડિવોટીસ છે, એમના બાળકો તમે જુઓ, પુત્રો પુત્રીઓ અદ્ભુત રીતે શ્લોકા બોલતા હોય છે, અને એમનું જીવન જુઓ તો તમને એમ લાગે કે કેટલીક વાર એવું લાગે એમના માતા પિતા કરતા પણ બાળકો બહુ નસીબદાર છે. માતા પિતાને પણ જે એમની ઉંમરે મળ્યું હોય એ બાળકોને તો એમનાથી ચોથા ભાગની ઉંમરે મળી જાય છે, કારણ કે જુએ છે ને મારી મમ્મી રોજ શું કરે છે, મારા પપ્પા સવારના શું કરતા હોય છે, મારા પપ્પા નવી વસ્તુ આવે તો એને સીધી ભગવાનને આપે છે કે નથી આપતા, રાઈટ? આ બધું જોઈને આવડી જાય. અને એના કારણે આવો જન્મ પામવો બહુ દુર્લભ છે. અને ભગવાન કહે છે, છેલ્લો શ્લોક છે આ અધ્યાયનો, એમાં એવું કહે છે કે અષ્ટાંગ યોગી, ધ્યાન યોગી, જ્ઞાન યોગી, બધા જ યોગીઓમાં સૌથી વધુ ઉચ્ચતમ યોગી કોણ છે? તો કે જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, અંતઃકરણમાં મારું ચિંતન કરે છે, મારી દિવ્ય પ્રેમ ભરી સેવા કરે છે, અને મારી સાથે ગાઢ રીતે સંકળાયેલો છે, તે બધામાં સર્વોચ્ચ છે. એટલે કોઈ એમ કે હું ધ્યાન યોગ કરું છું, ઓકે, એ પણ એક પ્રક્રિયા છે, આપણને માન છે, કારણ કે અલ્ટિમેટલી કંઈક તો એવું કરે છે કે જેનાથી એની આધ્યાત્મિક યાત્રા શરૂ થાય. કોઈ કહે છે હું જ્ઞાન યોગી છું, ઓકે, બહુ સરસ, ચાલો જ્ઞાન મેળવવાનો પ્રયત્ન કરે છે. કોઈ કે હું અષ્ટાંગ યોગી છું, ઓકે, દેટ ઇઝ ઓલ્સો ગુડ. બટ કૃષ્ણ કહે છે યોગી નામ અપી સર્વેશામ, બધા યોગીઓમાં શ્રેષ્ઠ કોણ? તો કે મદ ગતે અંતર આત્મના, અંતઃકરણમાં મારું ચિંતન કરે, શ્રદ્ધાવાન ભજતે. ભગવાન એવું નથી કહેતા કે જ્ઞાની, કર્મી, ધ્યાની, યોગી. ભગવાન કહે છે શ્રદ્ધાથી મને ભજે એટલે કે મારી ભક્તિ કરે છે, તેઓ યોગી સૌથી શ્રેષ્ઠ છે. ભગવાન કહે છે આ મારો યોગી છે, આ મારો મત છે. જો આ એક આધ્યાત્મિકતાની સીડી છે, એમાં કર્મયોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, એ બધા પગથિયા છે. આ બધા યોગમાંથી વ્યક્તિ જયારે ઉપર આવે આધ્યાત્મિક રીતે, ત્યારે એને ચરમ લક્ષ્ય તરીકે ભક્તિ પ્રાપ્ત થાય છે. ભલે બહુ સરળ છે પણ બહુ મહત્વની છે. દાખલા તરીકે આ જે ઘટના છે સૌભરી મુનિની છે. સૌભરી મુનિ બહુ જ મોટા મહાન યોગી હતા, એમને અષ્ટસિદ્ધિઓ પ્રાપ્ત હતી. યોગની અષ્ટસિદ્ધિઓ કઈ છે તમને લેવલ 2 માં ખબર પડશે. અણીમાં સાવ નાના અણુ જેવડા થઈ જવું. એટલે દાખલા તરીકે પેલા આપણું ડોર હોય ને, ડોરની નીચેથી પાસ થવું હોય તો થઈ શકે. લધીમાં એટલા હલકા થઈ જાઓ કે આકાશમાં ઉડી શકો, એટલું. એ બધા 8 પ્રકારની અલગ અલગ સિદ્ધિઓ છે. બીજાના મનની વાત જાણી શકવી, પરકાયા પ્રવેશ કરી શકવો, જાત જાતની. એનીવે, તો સૌભરી મુનિને બધી સિદ્ધિ હાંસિલ હતી. તેમણે નક્કી કર્યું કે મારે તપ કરવું છે, હજી વધારે સિદ્ધિ મેળવવી છે. તો સમુદ્રના તળિયે જઈને બેસી ગયા. અરે આપણે તો બધા તળિયે જઈએ તો બહુ વાર રહી બી ના શકીએ, ઓક્સિજનના બોટલ લગાવવા પડે, પણ આ તો યોગી હતા. ત્યાં આગળ નીચે બેસીને હજારો વર્ષો સુધી તપ કરે છે. ભાગવતમમાં આ ઘટના આવે છે. અનેક સિદ્ધિઓ બીજી પણ પ્રાપ્ત થાય છે એમને. અને એક વખત પછી પોતાની યોગ સાધનામાંથી આંખો ખોલે છે. હવે સમુદ્રમાં આંખો ખોલે તો શું દેખાય? માછલીઓ જ દેખાય. તો ત્યાં 2 માછલીઓ સંયોગ કરી રહી હતી, અને એ જોઈને એમને સંયોગ કરવાની ઈચ્છા થાય છે. હજારો વર્ષોનું તપ, આટલી અદ્ભુત યોગ સિદ્ધિઓ પણ વ્યક્તિને મનને કંટ્રોલ કરવામાં સહાય કરતી નથી. ઇટ ઇઝ નોટ ઇઝી વિધાઉટ ડુઈંગ ભક્તિ. ઇટ ઇઝ નોટ પોસિબલ. બીજો દાખલો છે, 60,000 વર્ષ સુધી તપ કર્યું હતું વિશ્વામિત્ર મુનિએ. મહાન રાજર્ષિ હતા, પણ એકમાત્ર મેનકા અપ્સરા જે છે એના એકમાત્ર ઝાંઝરની ઝણકાર સાંભળીને એ જે છે એમના મનને કંટ્રોલ નથી કરી શકતા. સો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. અધરવાઇઝ જો મનને સારું એસોસિએશન ન મળે તો ગમે તેટલી રીતે રોકી રાખ્યું હોય, સમજો કે ચારે બાજુ ભૂમડા, નાકમાં, કાનમાં, આંખમાં, બધું બંધ કરી દે, છતાંય મન જે છે કંટ્રોલમાં રહેતું નથી. એટલે જે સાચી પદ્ધતિ જે છે એ શ્રીમદ ભાગવતમમાં આપેલી છે. કૃતે યધ્યાયતો વિષ્ણુમ ત્રેતાયામ યજતો મખૈ દ્વાપરે પરિચર્યાયામ કલૌ તદહરિ કીર્તનાથ. તો 4 યુગ જે છે એમાં 4 અલગ અલગ પ્રોસેસીસ છે. 4 યુગ એટલે શું? આપણે ટાઈમ ચાર્ટ જોવાનો બાકી છે, રાઈટ? ટાઈમ ચાર્ટ વી શુડ સી ઇફ પોસિબલ ટુમોરો ઓનલી. તો એમાં 4 યુગમાં સતયુગ જે આવે છે, જેમાં મનુષ્યનું આયુષ્ય 1 લાખ વર્ષ હોય છે,
તો ત્યારે ધ્યાનની જે પ્રક્રિયા છે એ બહુ જ અસરકારક હોય છે. ધ્યાનની પ્રક્રિયા એટલે ભગવાન કૃષ્ણ ઉપર, વિષ્ણુ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું. કારણ કે લોકો લાંબા સમય સુધી ધ્યાન કરી શકતા હતા. આપણે તો 1 કલાકમાં આમ બેસીએ તો એમ લાગે હા 1 કલાક બેસી રહ્યા તમે એક જગ્યાએ, વેરી ડિફિકલ્ટ. પણ એ વખતે હજારો વર્ષો સુધી લોકો ધ્યાન કરતા હતા. ભાગવતમાં આવે છે કરદમ મુનિ 10,000 વર્ષ સુધી તપ કરે છે. એમને લગ્ન કરવા હોય છે તો કે મને સારી કન્યા આપો કે જે છે જે મારી સાધના જે છે એમાં આગળ વધવામાં હેલ્પ કરે, હે ને? તો એ તપ કરે છે. ભગવાન પોતે આવે છે અને એમનું તપ જોઈને, એમનો પ્રેમ જોઈને ભગવાનના આંખમાં આંસુ આવે છે ને આંસુ પડે છે એનાથી બિંદુ સરોવર બને છે. તમારા મને ઘણા બધા ગયા હશે. બિંદુ સરોવર બહુ જ અલભ્ય જગ્યા છે, પ્રભુપાદ લખે છે. પણ એનીવે તો 10,000 વર્ષ સુધી તપ કરી શકતા હતા. એટલે ધ્યાન જે છે સતયુગ માટે જેને કહેવાય કે એપ્રોપ્રિએટ પ્રોસેસ છે. ત્રેતા યુગમાં યજ્ઞ થઈ શકતા હતા કારણ કે યજ્ઞ કરવા માટે દ્રવ્યોની પવિત્રતા જોઈએ, પુરોહિતની પવિત્રતા જોઈએ, સ્થાનની પવિત્રતા જોઈએ અને પ્રક્રિયા અથવા ઉચ્ચારોની પવિત્રતા જોઈએ. એ ચારે વસ્તુ ત્રેતાયુગમાં ઉપસ્થિત હતા. ત્રેતાયુગમાં આયુષ્ય 10,000 વર્ષનું હતું એટલે શક્ય હતું. દ્વાપર યુગમાં 10,000 વર્ષનું આયુષ્ય હતું એટલે લોકો હજારો વર્ષ સુધી યજ્ઞ કરતા. તમે બધા ઘણા બધા ભાગવતમમાં આવે છે નૈમિષારણ્યના ઋષિઓ 1,000 વર્ષ સુધી યજ્ઞ કરવા માટે ભેગા થયા હતા. ફોર 1,000 years ઘરેથી કઈ ના આવ્યા. આપણે તો સવારના ઘેર જાય તો કે કેટલા વાગે આવશો? તો કે સાંજે 5 વાગે આવશું, 8 વાગે આવશું. હા, ઓહો, તમે સવારના 8 થી સાંજના 8 સુધી મહેનત કરો છો. અને અહીંયા આગળ તો નૈમિષારણ્યના ઋષિઓ ઘેરથી નીકળ્યા, ક્યારે આવશો? 1,000 વર્ષ પછી આવશું. ક્યાં જાઓ છો? યજ્ઞ કરવા માટે. ઓકે સાચવજો હો ને, ટાટા બાય બાય. 1,000 years ત્રેતાયુગમાં શક્ય હતું કારણ કે એમાં સામાન્ય આયુષ્ય 1,000 નું હતું. સામાન્ય આયુષ્ય 10,000 વર્ષનું હતું. એટલે 1,000 વર્ષ માટે જાય તો કે ઓલ રાઈટ, ભલે જતા. પછી દ્વાપર યુગમાં આવ્યા તો 1 મીંડું ઓછું થઈ ગયું. 1000 વર્ષનું આયુષ્ય. ત્યારે મોટા મોટા મંદિરોમાં વિગ્રહની આરાધના થતી હતી. ઘર બધાના નાના હતા પણ આખા ગામમાં વચ્ચોવચ્ચ મંદિર હોય, વિશાળ રાજમહેલ જેવું મોટું હોય. લોકો પોતાના દિવસનો મોટા ભાગનો સમય મંદિરમાં પસાર કરતા હતા. સવારે મંગળા આરતી સવારના થાય તો સવારે 4 વાગે મંદિરો આખા ફૂલ, આખું ગામ ત્યાં આગળ હોય. અને મંગળા આરતી લઈને દર્શન આરતીથી ભોગ આરતી ને ભોગ આરતીથી સાયમ આરતી ને એવરીથિંગ, રાઈટ? ઘરો ના ખાલી સુવા જ જવાનું. ઇવન પ્રસાદમ પણ મંદિરમાં મળે. એનીવે દ્વાપર યુગમાં વિગ્રહ પૂજા. પણ કળિયુગ જે આવ્યો છે, કળિયુગમાં આ કશું જ શક્ય નથી. કળિયુગમાં માત્ર ભગવાનના નામનો જપ જે છે મુખ્ય અસરકારક છે. અને એ કહેવા માટે શ્રી કૃષ્ણજી પોતે આવ્યા. કયા શાસ્ત્રોમાં લખેલું છે? કલિ સંતરણ ઉપનિષદમાં લખેલું છે, ઇતિ ષોડશક નામનમ કલિ કલ્મષા નાશનમ નાત પરતરોપાય સર્વ વેદેષુ દૃશ્યતે. નાત એટલે નથી, પરતર એટલે કે એનાથી સારો, ઓપાય એટલે કે ઉપાય, એનાથી સારો બીજો કોઈ ઉપાય નથી. કલિયુગમાં કલિ કલ્મષ નાશનમ, કલિયુગની જે અસર છે, ખરાબ અસર, એનો નાશ કરવા માટે સર્વ વેદેષુ દૃશ્યતે. બધા જ વેદોમાં જેને કહેવાય ફંફોડી નાખ્યા પછી પણ આનાથી સારો ઉપાય નથી મળતો. કયો છે? ઇતિ ષોડશક નામનમ. 16 એટલે કે 16 શબ્દ છે હરે કૃષ્ણ મહામંત્રમાં. 8 વખત હરે આવે છે, 4 વખત કૃષ્ણ આવે છે અને 4 વખત રામ આવે છે. એટલે આને ષોડશક નામમ કહેવામાં આવે છે. આ મંત્ર જે છે, ઘણા લોકો કે આવડો મોટો મંત્ર, અરે કાંઈ નથી, તમે બોલવાનું ચાલુ કરો. કરોડો લોકો કરે છે આજે. ઇનફેક્ટ અહીંયા આગળ જ આપણી સાથે જે જોડાયા છે એમાંના ઘણા બધા સવારે 5 વાગ્યાથી 7 વાગ્યામાં તમે આવો આપણી ટેમ્પલની લિંક ઉપર, સવારે 4:30 વાગે મંગલા આરતીમાં હોય અને 5 વાગ્યાથી 7 વાગ્યા સુધી they are chanting હરે કૃષ્ણ મહામંત્ર, રાઈટ? સો મેની પીપલ. તો આ જે છે કલિયુગનો એકમાત્ર ઉપાય છે. નારાયણ સંહિતામાં લખ્યું છે કે કલિયુગમાં માણસોએ ફક્ત ભગવાનના પવિત્ર નામનો જપ કરવો જોઈએ. ચૈતન્ય ચરિતામૃત આદિ લીલામાં કહ્યું છે કે કલહ અને દંભના યુગમાં મુક્તિનું એકમાત્ર સાધન ભગવાનના પવિત્ર નામનો જાપ છે. બીજો કોઈ રસ્તો નથી, એક વાર. બીજો કોઈ રસ્તો નથી, બીજી વાર. બીજો કોઈ રસ્તો નથી, ત્રીજી વાર. કલૌ નાસ્તેવ નાસ્તેવ. ઇનફેક્ટ શરૂઆત આવી રીતે થાય છે, હરેર નામ એવ કેવલમ
કલૌ નાસ્તેવ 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 ગતિરન્યથા. કલયુગમાં બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. અને ભાગવતમ જયારે ચર્ચા થતી હોય છે ને ત્યારે પરીક્ષિત મહારાજ કોણ હોય છે? બાય ધ વે, હેન્ડ રેસ કરશો. હુ ઇઝ પરીક્ષિત મહારાજ? કોઈને ખ્યાલ છે? હેન્ડ રેસ કરજો. ને સેજલ ઓઝાજી બોલો. પ્રહલાદજીનો પુત્ર, અર્જુનનો પુત્ર. એક મિનિટ. ઓકે, સેજલજી કહે છે પ્રહલાદજીના પુત્ર. ઓકે, હું કહું છું પ્રભુજી. તમે કહો છો કોણ? પુષ્પા. મને ખરેખર અહીંયા સ્ક્રીન પર નામ નથી દેખાતું એટલે પૂછું છું. ઓકે, લેટ મી આસ્ક. આશુતોષજી કોણ હતા? પરીક્ષિતજી. હરે કૃષ્ણ પ્રભુજી. અભિમન્યુના પુત્ર અને અર્જુનના પૌત્ર. ઓકે, સેજલ ઓઝાજી કોણ હતા? પરીક્ષિતજી. પરીક્ષિત મહારાજ અર્જુનના પુત્ર ને. અચ્છા, અર્જુનના પુત્ર અભિમન્યુ ને અભિમન્યુના પુત્ર પરીક્ષિતજી. અચ્છા, ઓકે, થેન્ક યુ. નીરવજી આઈપેડ થી કોણ હતા? અર્જુનના પરપુત્ર અને કૃષ્ણ ભગવાનના પરભાણેજ. સુભદ્રાના 7 દિવસમાં મૃત્યુનો શ્રાપ મળ્યો હતો. અચ્છા, એ કોણ બોલ્યું? એ હું સેજલ ઓઝા. સેજલ ઓઝા, ઓકે. વિજયા ઝાલાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અર્જુનજીના પૌત્ર. ઓકે, ધન્યવાદ. વેલુભાવ વાઘેલા, હજી કઈક ઓળખાણ આપો. અર્જુનના પૌત્ર હતા, અભિમન્યુના પુત્ર, અને પરીક્ષિત રાજાને 7 દિવસની અંદર શ્રાપ મળેલો છે. ધન્યવાદ. સો પરીક્ષિત મહારાજ જે છે એ આખી પૃથ્વીના સમ્રાટ હતા અને પાંડવોના કુલના છેલ્લા અંશ હતા અને સુખદેવ ગોસ્વામીના શિષ્ય હતા અને અભિમન્યુના પુત્ર હતા અને અભિમન્યુ અર્જુનજીના પુત્ર હતા. બરાબર ને? તો એ રીતે જોવા જાઓ તો અર્જુનજીના પૌત્ર કહી શકાય અને કૃષ્ણજીના ભાણેજ અભિમન્યુ અને એના પુત્ર ભાણેજના પુત્ર. ઓકે, તો એ હતા. તો એ એકચ્યુઅલી એ વખતના રાજાઓ હતા ને, એમની ઉપર એકચ્યુઅલી જવાબદારી હતી કે એમની અધ્યક્ષતામાં જેટલા બી જીવો હોય એ બધા કોઈએ પાછા ફરીથી જન્મ ના લેવો પડે, એ રાજાની જવાબદારી. કોઈને માથું પણ દુખવું ના જોઈએ, રાજાની જવાબદારી. કોઈના ઘરમાં પુત્રનું મૃત્યુ પિતાના મૃત્યુના પહેલા ના થવું જોઈએ, રાજાની જવાબદારી. વરસાદ બિલકુલ વધારે નહીં ને બિલકુલ ઓછો પણ ના પડવો જોઈએ, એની જવાબદારી રાજાની. એ ટાઈમ હતો. તમને આ બધું કેમ કહું છું? તો આપણને ખબર પડે કે કેમ પરીક્ષિત મહારાજ આવો પ્રશ્ન પૂછે છે. હા, કારણ કે એટલી બધી જવાબદારી હતી. કોઈ એક વ્યક્તિએ રાજા રામને કમ્પ્લેન કરી હતી. હરે કૃષ્ણ, જેનું બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય ને કૃપા કરીને બંધ કરી દો. એક વ્યક્તિએ ભગવાન રામચંદ્રને જઈને કમ્પ્લેન કરી, તમારા રાજ્યમાં કંઈક ગડબડ ચાલે છે. કે શું ગડબડ ચાલે છે મારા રાજ્યમાં ભાઈ? કે તમે રાજ્ય કરવામાં કંઈક મિસ્ટેક કરી રહ્યા છો. કંઈક મિસ્ટેક? શું મિસ્ટેક કરી રહ્યા છો મને નથી ખબર કે, પણ મારો પુત્ર મારા મૃત્યુ પહેલા મૃત્યુ પામ્યો. ધેટ મીન્સ રાજા એનું રાજ્ય બરાબર નથી ચલાવી રહ્યો. કેન યુ ઇમેજિન કઈ હદ સુધી રાજા જવાબદાર હતો? પ્રભુપાદ તો એમના લેક્ચરમાં એવું કહે છે કે કોઈના ઘરે કોઈ બીમારી આવે ને તો એ જવાબદાર રાજા, કે ધેટ મીન્સ રાજા બરાબર શાસન નથી કરી રહ્યા. કોઈને આદિ વ્યાધિ ઉપાધિમાંથી પસાર ના થવું પડે. That was the responsibility. Anyway, આ જવાબદારી સાથે પરીક્ષિત મહારાજ સુખદેવ ગોસ્વામીને પ્રશ્ન કરે છે કે હે સુખદેવ ગોસ્વામી, હવે કલયુગ આવી રહ્યો છે, મારી જવાબદારી છે કે બધા જ પ્રજાજનો જે છે એ પતન ના પામે અને ભગવત ધામ પ્રાપ્ત કરે, એ સમ્રાટ તરીકે, સમ્રાટ એટલે આખી પૃથ્વીના રાજા, મારી જવાબદારી છે. તો શું થશે? મને બહુ ચિંતા થાય છે કે હું મારી જવાબદારીમાંથી ચ્યુત થઈ જઈશ. હું આ મારું વચન, મને જે ભગવાને રિસ્પોન્સિબિલિટી આપી છે હું પૂરી નહીં કરી શકું. તો સુખદેવ ગોસ્વામી એમને હૈયા ધારણા પૂરી પાડે છે. અને ચિંતા ના કરશો, આપણા શુભેચ્છુ હોય, આપણા ગુરુ હોય, આપણને રસ્તો બતાવે ને, એમને કહે છે કલેર દોષ નિધે રાજન અસ્તિ એકો મહાન ગુણ. કળિયુગમાં અઢળક અવગુણ છે, દોષોનો મહાસાગર છે કળિયુગ, હે ને, પણ એમાં એક મહાન સદગુણ છે, અસ્તિ એકો મહાન ગુણ.
એક મહાન ગુણ છે. કીર્તના દેવ કૃષ્ણસ્ય મુક્ત સંગઃ પરમ વ્રજેત, કે હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવાથી મનુષ્ય સંસારના બંધનમાંથી છૂટીને ભગવત ધામમાં ઉર્ધ્વ ગતિને પ્રાપ્ત કરી શકે છે. આ કલયુગનો મહાન ગુણ છે. ઇનફેક્ટ દેવી દેવતા પણ કલયુગમાં જન્મ લેવા, પૃથ્વી ઉપર મનુષ્ય તરીકે જન્મ લેવા માંગતા હોય છે. કેમ? એક ભક્ત તો બહુ જબરદસ્ત કહેતા હતા. એક ભક્ત કે આપણે બધા બહુ નસીબદાર છીએ. તો આ બે પૂછ્યું, ભાઈ કેમ? કે સતયુગમાં જન્મ થયા હોત તો કે એના કરતા સારું ને કલયુગમાં થયો. મેં તો ભાઈ સારું ને, સતયુગમાં થયા હોત તો આપણું આયુષ્ય એને 1 લાખ વર્ષનું આયુષ્ય અને શાંતિથી ભગવાનની ભક્તિ થાય. મને કે ગાંડા થઈ ગયા છો કે શું? કે મેં કીધું કેમ? કે ત્યારે તો કે પેલું કંદમૂળ ને બધું ફળ ફૂલ ખાઈને કે જંગલમાં રહેવું પડે ને તપ કરવું પડે, કે 10,000 વર્ષ સુધી કરો અને 60,000 વર્ષ સુધી કરો. ને અત્યારે તો કે ફર્સ્ટ ક્લાસ ભગવાનને ભોગ લગાવીને કે આ સરસ મજાના ગુલાબજાંબુ ખાઈએ છીએ, કે કઈ પ્રોબ્લેમ છે? અને તોય ગેરંટી છે કે હરે કૃષ્ણનો જપ કરીને કે ભગવત ધામ પહોંચી જશું. કે આટલી બધી કન્વિનિયન્સ સાથે પહોંચવાનું હોય કે, અને રસ્તો પણ આટલો ટૂંકો, કે થોડાક જ વર્ષ, કે થોડાક દસકા કરો કે અને પહોંચી જશું. કે તો કે આપણે નસીબદાર કહીએ ને કે પેલા સતયુગમાં આવેલા કરતા. સો બહુ જ મોટું મહત્વ છે અત્યારે હરે કૃષ્ણનો જપ કરવાનું. 10મા અધ્યાયમાં આપણે જાશું તો 25મા શ્લોકમાં ભગવાન કહેશે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. આટલા બધા પ્રકારના યજ્ઞો છે, એમાં હું પોતે જપ યજ્ઞ છું એવું ભગવાન કહે છે. ભગવાનનો જપ કરવો એ માટે હરે કૃષ્ણનો જપ કરવો જોઈએ. એ જપ કરતા કરતા શું ધ્યાન રાખવું જોઈએ? તો જે માળાનો મોટામાં મોટો મણકો હોય ને ત્યાં આગળ પંચતત્વ મંત્ર બોલવો પડે. કેમ? કારણ કે હરે કૃષ્ણ મંત્રને ફેલાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ પંચતત્વ સ્વરૂપે પંચતત્વ સાથે પધાર્યા હતા. તો એટલા માટે એમના પહેલા આશીર્વાદ લેવાના. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. આપણે મંગલાચરણમાં પણ આ શ્લોક આવે છે. જેમને ના આવડતો હોય અમરીશ પ્રભુને વિનંતી કે ગ્રુપમાં મૂકી દેશો, ચેટ બોક્સમાં મૂકી દેશો. તે પહેલા આપણે ભણવાનો 3 વાર ભણવાનો હોય છે. પછી જપ કેવી રીતે કરવાના, બીજા બધા મંત્રો જે છે એ બધા જેને કહેવાય ને ગુપ્ત હોય, એટલે એમને સંભળાવીને એવી રીતે બોલવાના. આ મંત્ર તો એવો કે આપણે પોતે પણ સાંભળવા જોઈએ અને તમારી છેક લગોલગ કોઈ બેઠું હોય એને પણ સંભળાવવો જોઈએ. એટલે સંભળાય તેવી રીતે કરવાનું છે. દરેક શબ્દનું સ્પષ્ટ ઉચ્ચારણ. એમ નહીં કે 1-2 હરે ખાઈ ગયા છીએ તો કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ એવી રીતે નહીં. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક શબ્દનો સ્પષ્ટ ઉચ્ચારણ કરવાનો છે. આપણે આદર ભક્તિ અને એકાગ્રતા સાથે કરવાનો છે જપ. કોઈ પણ જગ્યાએ કરી શકાય, કોઈ પણ જગ્યાએ. હા, ઓફિસમાં ટેબલ ઉપર તમારું લંચ પૂરું થઈ ગયું અને હજી 20 મિનિટની વાર છે, ચાલો બેસી જાઓ. 2 માળા થઈ જશે, 3 માળા થઈ જશે. હમણાં કોટાથી અદિતિજી કહેતા હતા ને કે 5 માળા કરું છું, અને 7 મિનિટમાં થાય છે. તો તમે એ સ્પીડથી કરો તો 20 મિનિટનો બ્રેક હોય તો ઓલમોસ્ટ 3 માળા થઈ જાય. રાઈટ? કોઈ પણ જગ્યાએ કરી શકો. તમે તમારે રોજ ટ્રાવેલિંગ થવાનું હોય બસમાં, જતા આવતા સમજો અડધો કલાક, 1 કલાક મળે. વાવ, 10 માળા થઈ શકે એપ્રોક્સિમેટલી. કોઈ પણ જગ્યાએ થાય, બેસીને પણ થાય. કોઈ કે હું તો માળા, એક અમારે બહુ સરસ પાર્ટિસિપન્ટ આવેલા, મેં જસ્ટ પૂછ્યું, અમારો લગભગ 15મો અધ્યાય પહોંચ્યો હશે. મેં કીધું કે તમને બધાને કેવા અનુભવ થયા છે? તો એ ભાઈ કે મારે કેવું છે, મારે જબરદસ્ત અનુભવ થયો છે. હિન્દીમાં લેતો હતો હું એ વખતે, લગભગ આજથી 1.5 વર્ષ, પોણા 2 વર્ષ પહેલાની વાત છે. અને ખાલી ફ્રાઈડે સેટરડે સન્ડેના ક્લાસ ચાલુ કર્યા હતા, 3 days a week. તો એ કે મારે બહુ મોટો અનુભવ છે. મેં કીધું શું અનુભવ છે? તો કે पहले तो क्या मेरे को सोने से पहले 3 गोली लेना पड़ता था, नींद ही नहीं आती थी, इनसोम्निया हो गया था. मैं तो ओके, अभी क्या है? अभी तो क्या आपने गोली दे दी है. मैं तो मैंने तो क्या गोली, मैंने कुछ गोली नहीं दी. अरे कि वो दिया लगाया ना आपने, जैसे ही अंदर वो बैग में हाथ डालता हूं ना, 1 बार 2 बार 3 बार हरे कृष्ण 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 हरे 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 राम. मेरी तो गोलियां बंद हो गई. मैं तो કે ઊંઘવા માટેની આ દવા નથી આપી તમને, જાગવા માટેની આપી છે. બરાબર ને? સો એનીવે, જેને પણ ઊંઘ આવે ચાલતા ચાલતા, તો એ જપ કરતા કરતા બેસીને, તો એ ઊભા થઈને કરી શકે. અરે ચાલતા ચાલતા કરી શકે. આ જપ એવા છે, ચાલતા ચાલતા. ઘણા બધા લોકો ચાલતા ચાલતા કરે છે. એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો હતો ને કે મને તો વોકિંગનો ટાઈમ નથી મળતો અને ડોક્ટર કહે છે વોકિંગ કરો, તમે કહે છે જપ કરો, શું કરો? અરે બંને કરો સાથે સાથે. રાઈટ? પછી કોઈ પણ દિશામાં મુખ રાખીને. આપણે તો એવું હોય ભાઈ ગમે ત્યાં જાય
ભાઈ સૂરજ કઈ બાજુ ઉગે છે, આપણે તો એ જ ડાયરેક્શનમાં કરવું પડે. અમારો મંત્ર બહુ જેને કહેવાય ને ગેબી મંત્ર છે, એ ડાયરેક્શનમાં જ કામ કરે, બીજી કોઈ ડાયરેક્શનમાં નહીં. આપણે હરે કૃષ્ણ મહામંત્ર એટલે તમારી સિટિંગ પોઝિશન સમજો, ઓફિસમાં દક્ષિણ દિશામાં હોય ને તમને કલાક મળ્યો છે, ત્યાં બેસીને તમે કરો જપ. ઘણા બધા કરે છે આપણી સાથે અહીંયા આગળ જે જોડાયા છે, મને અમુકના લોકોના નામ ખબર છે. ઓફિસમાં ટાઈમ કાઢીને અને કોઈ પણ ડાયરેક્શનમાં કરો, રાઈટ. બહુ જ સરસ છે, કોઈ પણ સમયે કરી શકાય. આમ તો સવારે કરો તો બેસ્ટ. જે મંગલા આરતી પછીનો જે બ્રહ્મ મુહૂર્તનો સમય છે ને, 96 મિનિટ્સ બિફોર સનરાઈઝ, એને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે. 2 પ્રહર, 48 મિનિટનો એક પ્રહર થાય એટલે 2 પ્રહર. એપ્રોક્સિમેટલી 1.5 કલાક પકડો ને. 6 વાગે સૂર્યોદય થતો હોય તો 4:30 થી 6, રાઈટ, ઓર 7 વાગે થતો હોય તો એ પ્રમાણે. તો એ ટાઈમ દરમિયાન કરો તો બેસ્ટ, કારણ કે એ ટાઈમે આખી દુનિયા તમારી ઉપર હાવી ના થાય. અરે આ કામ કરવાનું છે ને, વોટ્સએપનો મેસેજ આવ્યો છે ને, ફોન આવ્યો છે ને, કશું ના હોય. અધરવાઇઝ ઓલ્સો એ વાતાવરણમાં એ સમયે બધા લોકો પ્રયત્ન કરતા હોય ભગવત આરાધના કરવાની, એટલે આખું વાઇબ્રેશન સારું હોય છે. પણ એનીવે, અધરવાઇઝ કોઈ કહે કે ના ભાઈ આપણાથી તો એ શક્ય જ નથી, હો, તમે આ સવારે ઉઠવાની વાત ના કરશો, સારું, કાંઈ વાંધો નહીં. સાંજે ટાઈમ મળે તમને, ઓકે, સાંજે કરો. કોઈ કહે કે સાંજે બી નહીં, આપણે તો સૂઈએ ને ત્યાં સુધી કઈ કામ હોય, ઓકે, સૂતરની પહેલા તો તમે કરી શકો, રાઈટ, એની ટાઈમ. સવારે કરો તો બેસ્ટ, પણ એ સિવાય ગમે તે સમય કરી શકાય. કોઈ કહે કે મારે તો શક્ય જ નથી. કેમ? મને સવારે નાવું જ નથી ગમતું, હું તો સાંજે જ નાવું છું, અને સાંજે પછી તો મને ટાઈમ ના હોય. અરે કશો વાંધો નહીં, નાયા પહેલા પણ કરી શકો છો. એની સિચ્યુએશન, ઘરમાં મરણ થયું હોય તો પણ જપ કરી શકાય છે, અને કરવા જ જોઈએ. કોઈ પણ સિચ્યુએશનમાં જપ કરી શકાય છે. પણ કોઈ કહે કે હું તો હરતા ફરતા લઈ લઉં છું ને, મારે તો કરોડો નામ થાય છે. ના, એટલીસ્ટ 1 માળા તમારે ગણીને કરવી જોઈએ. અને જે લોકો આગળ કરતા હોય છે એમના માટે તો વધારે, કે 108 ની 1, 2, 3, અને અહીંયા આગળ ઘણા બધા લોકો એવા છે જે રોજની 16 માળા કરે છે, ઘણા લોકો 5 કરે છે, ઘણા લોકો 8 કરે છે. લલિત કુમાર વેદ પ્રભુ એ 8 થી 11 માળા કરે છે ઘણા સમયથી, વિન્ટર પૂરો થયો ત્યારથી, રાઈટ. પર્સનલી મને ખૂબ આનંદ થાય. એક જયેન્દ્ર પંચાલ પ્રભુ છે, રોજ જે સવારે 6:45 એમની 16 માળા પૂરી થઈ જાય. એમનો ડોટ 6:37 થી 6:45 ની વચ્ચે મારી પાસે મેસેજ હોય જ, આજની 17 માળા, એ 17 કરે છે, આજની 17 પૂરી થઈ ગઈ છે, રાઈટ. અહીંયા આગળ ઘણા બધા છે, અમરીશ પ્રભુ છે, અને પાર્થ પ્રભુ છે, સો મેની અધર પીપલ રેગ્યુલરલી ચેન્ટિંગ, રાઈટ. પણ એનીવે, 1 માળા એટલીસ્ટ તમારે માળા ઉપર કરવાની. અને એમાં જો તુલસીની માળા હોય ને, તુલસીના મણકાની માળા આપણા મેંગ્લોરમાં વેબસાઇટ પર મળે છે. માળા તુલસીની પણ મળે, સાદી પણ મળે. તુલસીની થોડીક મોંઘી હોય, તમે બીજા ઘણા બધા ખર્ચા કરતા હશો, રાઈટ. તો એક તુલસી માળાનો ખર્ચો કરો ને, 1 મંત્ર બરાબર 100 મંત્રનું ફળ છે એમાં, 100 ટાઈમ્સ બુસ્ટર, રાઈટ. તો તુલસી માળા ઉપર કરો તો ધ બેસ્ટ, રાઈટ. અને એમાં જો તમારા ઘરે તુલસીનો છોડ હોય તો અગેન 100 ટાઈમ્સ, 100 ટાઈમ્સ તુલસીના માળા ઉપર કરવાના, અને 100 ટાઈમ્સ તુલસીજીની સામે કરવાના. એટલે 1 મંત્ર કરો, તમને 10,000 મંત્રનું ફળ મળે છે. અને આવી રીતે કરવાથી ઘણા બધા લોકોને ઘણા બધા પરચા મળ્યા છે. હીર પટેલ માતાજી હમણાં જ શેર કરતા હતા સવારના ભાગવતમ ક્લાસમાં, કે એમને પણ એક બહુ સરસ, જેને કહેવાય કંઈક નિયમ, કંઈક શું કહેવાય, ઇમ્પ્રુવમેન્ટ કરવું હતું, એમને ઇમ્પ્રુવમેન્ટ થઈ ગયું. સો ઇટ ઇઝ પોસિબલ, હે ને. સો યુ ઓલ શુડ ડુ. શું ના કરવું જપ કરતી વખતે? હું તો ખાલી હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કરીશ. રામ બોલવાનું મને ગમતું નથી. ના, એવું નહીં. 16 બોલવાના. મોટા મણકા ઉપર હરે કૃષ્ણ નહીં કરવાનું, એના ઉપર પંચતત્વ મંત્ર કરવાનો. અરે હું તો મલ્ટી સ્કિલ માણસ છું, એક ટાઈમે હું 4 કામ કરું. માળા કરતા કરતા હું હિસાબ બી કરી નાખું, ટીવી બી જોઈ લઉં, છાપું બી વાંચી લઉં. ના, જાપ કરવાનો મતલબ જાપ કરવાનું. જપ કરવાથી શું થાય કે બધા વિકર્મો જે છે ને, વિકર્મોના ફળ છે એમાંથી બચી જવાય. ઘણા લોકો ઘણા બધા ખરાબ કર્મો કરતા હોય છે ને, અહીંયા આગળ બતાવ્યા છે, વ્યભિચાર છે, માંસાહાર છે, નશો છે, જુગાર છે. એવું નહીં કે આ કરવાથી લાયસન્સ મળે છે આ બધું કરવાનું. ના, તમે જે પૂર્વે કરેલા હોય તો એના ફળમાંથી મુક્તિ મળે છે. ખોટી આદતોમાંથી છૂટી જવાય છે. ઇટ ઇઝ વેરી ઇઝી ટુ કમ આઉટ. નહીં તો લોકોને આદત છોડવા માટે ગમે તે કરે તો ના છૂટે, પણ આદત છૂટે છે. સ્ટ્રેસ, એન્ઝાયટીમાંથી મુક્તિ, મનની શાંતિ, વાસ્તવિક સુખ. અરે ઘણા બધા લોકો ઘણું બધું કહે છે. જ્યોર્જ હેરિસન, મોટા જેને કહેવાય કે એમની કંપની હતી બીટલ્સ કરીને, પોપ આલ્બમ્સ બનાવતા હતા.
એ કહે છે કે જપ છે ભગવાનની અનુભૂતિની પ્રક્રિયા છે. 3M ઇન્કના ડાયરેક્ટર જીમ ક્લાઉડે એ કહે છે કે જ્યારથી મેં હરે કૃષ્ણનો જપ શરૂ કર્યો ત્યારથી જીવનમાં એવરીથિંગ સ્ટાર્ટેડ હેપનિંગ ઇન ધ લાઈફ આફ્ટર આઈ સ્ટાર્ટેડ ચેન્ટિંગ હરે કૃષ્ણ. આ ફોર્ડ મોટરના માલિક છે, અમરીશ પ્રભુ, આલ્બર્ટ બ્રુસ ફોર્ડ. હરે કૃષ્ણના જાપથી મારા જીવનમાં જબરજસ્ત ઇફેક્ટ આવી છે. આ જે છે સીમા ટ્યુબ્સ, સીમા લાઇટિંગ્સ, અપાર ઇન્ફોટેકના ડાયરેક્ટર એનડી દેસાઈ. ઘણા વર્ષોથી હરે કૃષ્ણનો જપ કરું છું અને આનાથી વધુ આનંદદાયક કોઈ પણ કાર્ય મને મળ્યું નથી. ઋષિકેશ મફતલાલ અને મફતલાલ ફેબ્રિક્સના સીઈઓ કહે છે કે હરે કૃષ્ણનો જપ કરતા મને મારા જીવનમાં બધા જ ચડાવ ઉતારનો સામનો કરવામાં મદદ મળી છે અને મહાન આત્મવિશ્વાસ અને મનની શાંતિ મળી છે. અને ફોક્સ ડચ મોડલ છે, એ કહે છે કે જપ મને ખરાબ ટેવ છોડી દેવામાં મદદ કરી અને મારી જોવાની દ્રષ્ટિ એનાથી બદલાઈ ગઈ. વિકી ઓવર્ટન યુરોપના પ્રખ્યાત મોડલ છે, એ કહે છે કે હરે કૃષ્ણનો જપ કરવાનું શરૂ કરીને મને જબરદસ્ત ખુશીનો અનુભવ થયો. યુએસએના નેવીના અધિકારી છે બ્રુસ ક્લિન્સબર્ગ, એ કહે છે જીવન પ્રત્યેનો મારો દ્રષ્ટિકોણ વધુ તેજસ્વી બન્યો છે જ્યારથી મેં હરે કૃષ્ણનો જપ કરવાનો શરૂ કર્યો છે. માર્કો ફેરીની ઇટાલીના ટોચના ફર્નિચર ડિઝાઇનર છે, એ કહે છે કે હરે કૃષ્ણનો જપ મને ભગવાનની નજીક લાવે છે. ડેવિડ વુલ્ફ, તમે ટાઈપ કરશો ઇન્ટરનેટ પર, અનેક પેપર્સ એમને પબ્લિશ કર્યા છે અને એમને નોંધ્યું છે કે સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન, આ બધું એમને સ્પેશિયલ એવું કહેવાય ને કે 100 લોકોને 6 મહિના 8 મહિના ઇવન અમુક વર્ષો સુધી રેગ્યુલર જપ કરાવ્યા અને એમના બ્રેઇન મેપિંગ કર્યું. એમને ખબર પડી કે સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન આ બધું મોટી માત્રામાં દૂર થઈ જાય છે જપ કરવાથી. પોલ બ્લેયર, એમને કીધું કે જયારે જપ કરું છું ત્યારે મારી બેટરી ચાર્જ થઈ જાય છે. શ્રીમતી સેલી રેલે વેપારી છે, મંત્રોચ્ચાર કરવાથી નાની નાની બાબતો તો મને અસર જ નથી કરતી, ડગમગાવી શકતી નથી. રમેશલાલ, ટોરેન્ટો હિલ્સપાના માલિક, કૃષ્ણનો જાપ કરવો એનાથી મને ખૂબ શાંતિ મળે છે. તમે પણ કરી શકો છો અને તમને બધાને આવાહન છે સવારે 5 વાગ્યાથી તમે બધા જોડાઈ શકો છો. અને ખાસ કરીને સાંજે, આજે જયારે લલિત કુમાર પ્રભુ જપ કરાવતા હતા, જનરલી અમરીશ પ્રભુ કે બેલા માતાજી જપ કરાવે છે, ત્યારે તમને જોડાવા માટે આવાહન છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ.